अज्ञानतिमिरान्धस्य ज्ञानाञ्जनशलाकया चक्षुरुन्मीलितं येन तस्मै नमः। श्रीचैतन्यमनोभीष्टं स्थापितं स्थापितं येन भूतले भूतले स्वयं रूप कदा मह्यं ददाति स्वपदान्तिकम्। वन्देऽहं श्रीगुरु श्रीगुरु श्रीयुतपदकमलं श्रीयुतपदकमल श्री गुरून् श्रीगुरून् वैष्णवनाथ श्रीरूपं शाग्रजातं सहगणरघुवान्वितं तं सजीवं साद्वैतं सावधूतं परिजनसहितं कृष्णचैतन्यदेवं श्रीराधा कृष्णपादान् सहगणललिता श्रीविशाखान्वितांश्च। हे कृष्ण करुणा सिंधु दीनबंधु जगतपते गोपेश गोपिकाकांत राधाकांत नमोस्तुते। तप्त कांचन गौरांगी राधे वृंदावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिये। वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः। नमो ॐ विष्णुपदाय कृष्णपृष्ठाय भूतले श्रीमते भक्तिवेदान्त स्वामिने इति नामिने। नमस्ते सरस्वती देवी गौरवाणी प्रचारिणे निर्विशेषा शून्यवादी पाश्चात्य जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधरा श्रीवासादि गौर भक्तवृंदा। हरे कृष्ण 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 हरे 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 राम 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 हरे हरे। हरे कृष्ण सौने जय श्री कृष्ण। श्रीला प्रभुपाद की जय। हरे कृष्ण माताजी, धन्यवाद हरे माताजी। कृष्ण। हरे कृष्ण કોને તો આજે આપણે લેવલ 2 નો ચેપ્ટર 3 એટલે કે ત્રીજો અધ્યાય કર્મયોગનો સેકન્ડ પાર્ટ જોઈએ. ગઈકાલે આપણે 16 શ્લોક સુધી કવર કર્યા. 16 શ્લોકમાં આપણે જોયું કે પહેલા અને બીજા શ્લોકમાં અર્જુનના પ્રશ્ન હતા કે ભાઈ મને એક જ ચીજ જણાવો કે ભાઈ પ્રમાણે પછી પ્રશ્નના અંતર જવાબ આપે છે. ભગવાન શ્રી કૃષ્ણ નિષ્કામ કર્મયોગ વિશે સમજાવે છે 3 થી લઈને 9મા શ્લોક સુધી. અને પછી 10માથી લઈને 16મા શ્લોક સુધી ભગવાન શ્રી કૃષ્ણ સમજાવે છે કે આપણે જે રોજબરોજની એક્ટિવિટીમાં ઇન્વોલ્વ થયેલા છે એટલે કે જેને આપણે કર્મકાંડ તરીકે જાણીએ છીએ એને આપણે કર્મકાંડને પણ આપણે કેવી રીતે કૃષ્ણની ભાવના એમાં એડ કરવી અને એડ કર્યા પછી આપણે એને કેવી રીતે નિષ્કામ કર્મયોગ તરફ આપણે આગળ વધારવું. જેમાં આપણે એક સરસ મજાનો એક્ઝામ્પલ બી લીધે તો સ્ટોરી લીધી હતી કે 3 કારીગર રસ્તા ઉપર કામ કરે છે અને પૂછવામાં આવે છે કે તમે શું કરો છો. તો આ રીતે આપણે જ્યારે દરેકે દરેક કાર્યમાં કૃષ્ણમય ભાવના આપણી એડ કરીએ એમાં આપણે એડ કરીને પછી આપણે આપણું કર્મ કરીએ તો આપણા દરેક કાર્ય આપણા નિષ્કામ કર્મયોગ તરફ આગળ વધી શકે છે અને આપણે નિષ્કામ કર્મયોગ આપણે કહી શકીએ કે સરસ રીતે આપણે સંપૂર્ણ કરી શકીએ. હવે આજે આપણે જોશું 17માંથી લઈને 35મા શ્લોક સુધીમાં કે ભાઈ આપણે જે માણસ આવી રીતે કર્મફળનો ત્યાગ, નિષ્કામ કર્મયોગનો બીજો અર્થ છે કે ભાઈ કર્મફળનો ત્યાગ અથવા કર્મફળની કોઈ અપેક્ષા નહીં રાખવાની અને જે કંઈ પણ કહીએ આપણે કર્મ એ કર્મ બી આપણે ભગવાન શ્રી કૃષ્ણને અર્પિત કરી દેવાના. આ એની આપણે શોર્ટમાં ડેફિનેશન છે. તો હવે કોઈ માણસ આવી રીતે કર્મ કરે શું કે જો એને કોઈ ફળની આશા જ ન હોય અથવા એને ફળને બી જે મળે એ પણ એને ભગવાન શ્રી કૃષ્ણને સમર્પિત ને અર્પિત કરી દેવાનું હોય અને સાથે સાથે પોતાના બધા કર્મોને બી અર્પિત કરી દેવાના છે. તો આ માણસ કર્મ કરે શું કામ? એ કર્મ કરવા પાછળનો એનો હેતુ શું છે? એ કર્મ કરવા પાછળનો એનો આદેશ શું હોવો જોઈએ? એ આપણે જોશું કે એનો ગોલ અને ઓબ્જેક્ટિવ આ માણસ પાછળ શું હોઈ શકે, એ શું કામ એ કર્મ કરે છે એ આપણે જાણશું 17 થી લઈને 35મા શ્લોક સુધીમાં.
પછી આપણે 36મા શ્લોકથી અંત સુધીમાં એટલે કે લગભગ 42મા શ્લોક સુધી આપણે જાણશું કે આ રીતે આપણે જ્યારે નિષ્કામ કર્મયોગમાં આપણે આગળ વધવા માંગતા હોઈએ અને સરસ રીતે આપણે સારા ભાવનાથી આપણે સમાજ કલ્યાણ માટે કર્મ કરતા હોઈએ તો એમાં આપણને બાધારૂપ શું આવે છે અને આપણે એને કેવી રીતે ઓળંગવી જોઈએ અથવા આપણે એને કેવી રીતે સરપાસ અને ઓવરટેક કરવી જોઈએ. તો ચાલો સૌપ્રથમ પહેલા આપણે જાણીએ કે આ માણસો આવા જે નિષ્કામ કર્મયોગ કરે છે શું કામ કર્મ કરે છે, જે ભગવાન શ્રી કૃષ્ણ 17 થી લઈને 35મા શ્લોક સુધી આપણને બહુ સરસ રીતે સમજાવશે. પરંતુ જે વ્યક્તિ આત્મામાં જ આનંદ પામે છે એટલે કે આત્મ સંયમિત છે તથા તેનું જીવન આત્મ સાક્ષાત્કાર યુક્ત છે એટલે કે ઓલરેડી એને અંદર અંદર આત્માનો સાક્ષાત્કાર થઈ ગયો છે. એને હોય કે ભાઈ આત્માની એની અંદર આત્મામાં અનુભવેલી હોય, એની સાથે રહેતો હોય, એની સાથે જીવતો હોય, એની સાથે ખાતો પીતો હોય, એની સાથે ઉઠતો બેસતો હોય, એને આપણે કહી શકીએ કે ભાઈ આત્મ સાક્ષાત્કાર. ઓલરેડી એને પોતાની અંદરમાં પરમાત્માના દર્શન કરી લીધા હોય. એટલે આપણે કહી શકીએ ને કે ભાઈ ભગવાન યુગે યુગે પ્રગટ થાય છે, જેમ ચોથા અધ્યાયમાં કહે છે. તો યુગે યુગેનો મતલબ શું છે? આપણી અંદરમાં જ્યારે આત્મામાં પ્રગટ થાય એ આપણા માટે એ યુગે યુગે થઈ ગયું. બાકી તો આપણને ખબર નથી કે ભગવાન આ કલયુગમાં ક્યારે આવવાના છે ને ક્યારે આપણી સામે આવશે તો આપણને ખબર નહીં પડે, ઓળખી નહીં શકીએ અને આવીને વયા જશે તો પણ આપણને ખબર નહીં પડે અને આપણે ગયા પછી આવશું તો આપણને જરાય ખબર નહીં પડે. પણ એનો મતલબ આપણે એ રીતે લઈ શકીએ કે ભાઈ આપણી આત્માની અંદર આપણે આત્મ સાક્ષાત્કાર કરવાનો છે એટલે આપણી અંદર જ આપણે ભગવાન શ્રી કૃષ્ણને પ્રગટાવવાના છે, એને અવતરિત કરવાના છે. એટલે કે જે આવો મનુષ્ય હોય એટલે કે ટાઈપનું સ્થિત પ્રજ્ઞ મનુષ્ય આપણે કહી શકીએ કે તેનું જીવન આત્મ સાક્ષાત્કાર યુક્ત છે, એટલે ઓલરેડી એને આત્મ સાક્ષાત્કાર કરી લીધો છે અને જે પોતાની અંદર જ પૂર્ણપણે સંતુષ્ટ રહે છે. ડેફિનેટલી પોતાની સાથે સંતુષ્ટ રહીએ. જેને આત્મા મળી ગઈ, એકદમ ટોપમોસ્ટ ચીજ મળી ગઈ, પછી એનાથી વધારે એને શું જોવે? જેમ નાનો છોકરો હોય એને તમે કોઈ રમકડું આપી દો તો એ રમકડી સાથે આખો દિવસ પાસ કરી દે, એને રમી લે. પછી જયારે બોર થાય ત્યારે પછી એને બીજા રમકડાની ઈચ્છા થાય, પણ ત્યાં સુધી તો એ આખા એક રમકડું એના હાથમાં આવી ગયું એટલે રમકડું લઈને પાસ થઈ જાય એનો આખો દિવસ નહીં. તો જે મનુષ્યને આવી રીતે આત્મ સાક્ષાત્કાર થઈ ગયો હોય છે એને પછી બીજા કોઈ ચીજમાં સંતોષ અથવા આનંદ મળતો જ નથી. એ એની સાથે સંયુક્ત રહીએ છે, એની સાથે સંયમિત રહીએ છે અને પર્ટિક્યુલર હંમેશા આત્માની સાથે જ યુક્ત રહીએ છે, તો એમાં જ સંતુષ્ટ હોય છે. પછી હવે પૂછે છે કે તેની માટે કશું કરણીય કરતું રહેતું નથી. એટલે આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે એમાં કંઈ કરે કે ન કરે એને કંઈ કરવાની જરૂરત જ રહેતી નથી. પણ હવે શું કામે કરે છે એ સમજાવશે હવે આપણને. પછી કે છે 18મા શ્લોકમાં, આજે મોસ્ટલી આપણે એક શ્લોક કવર કરશું એકદમ સિરિયલી. આત્મ સાક્ષાત્કાર પામેલા મનુષ્યને નિયત કર્મ કરવાની ન તો જરૂર રહે છે અને ન તો નિયત કર્મ ન કરવાનું કોઈ કારણ હોય છે. સરસ રીતે બરાબર છે એકદમ. વળી અન્ય જીવાત્મા પર નિર્ભર રહેવાની પણ તેને જરૂર રહેતી નથી. હવે આ એક ચીજ નવી છે કે ભાઈ અન્ય જીવાત્મા પર નિર્ભર રહેવાની પણ જરૂર રહેતી નથી. એક તો શું, પોતે સંતોષી જીવ હોય, એની જરૂરિયાતો બહુ ઓછી હોય. એટલે જેમ આપણામાં કહેવત છે ને કે સુખી થવા જરૂરિયાત ઘટાડો, બસ. તો આ રીતે આપણે જેની આ માણસની આવી રીતે હોય, જે આત્મ સાક્ષાત્કાર થયેલો મનુષ્ય હોય, એની ડેફિનેટલી જરૂરિયાત બધી ઓછી જ હોય, કારણ કે એને બધી આ ભૌતિક ઇન્દ્રિયો, બધી ચીજ વસ્તુઓમાંથી પોતાની ઇન્દ્રિયોને વશમાં કરી લીધી હોય. ન કોઈ એને ચીજ વસ્તુનો શોખ મોજ-શોખ હોય, ન કોઈ એને જગ્યાએ જવાનો હોય, ન કોઈ એને મળવાનું એને કાંઈ હોય. તો ડેફિનેટલી એને જેને ડિપેન્ડન્સી જે છે ને એ બધી બહુ રિડ્યુસ થઈ જાય. એને કોઈ બીજા ઉપર ડિપેન્ડન્ટ રહેવાની જરૂર નથી હોતી. જેના શરીર નિર્વાહ માટે મિનિમમ બેઝિક નેસેસિટી જોવે એ તો ક્યાંયથી બી મળી જાય છે. આજે માણસને ખાવાનું બી ક્યાંયથી બી મળી જાય છે. કોઈ માણસ ભૂખ્યો એ પ્રમાણે રહેતો નથી. અને જે પ્રમાણે એને થોડા ઘણા વસ્ત્ર ને આ બધું જે જોતું હોય, જેની બેઝિક મિનિમમ નેસેસિટી હોય, એ થોડું ઘણું એ પ્રમાણે એના મેળે ઉપજાવી લે છે, કંઈક ને કંઈક એવું કર્મ કરીને. અને અથવા તો ક્યાંકથી એને મળી બી જાય છે. આ રીતે કહે છે ભગવાન શ્રી કૃષ્ણ, એને કોઈના ઉપર નિર્ભર રહેવાની જરૂર નથી. પછી 19મા શ્લોકમાં કહે છે કે તેથી કર્મના ફળમાં આસક્ત થયા વગર મનુષ્ય પોતાનું કર્તવ્ય સમજીને નિરંતર કર્મ કરતા રહેવું જોઈએ. કારણ કે અનાસક્ત રહીને કર્મ કરવાથી મનુષ્યને પરમ બ્રહ્મની પ્રાપ્તિ થાય છે. એટલે કે સૌથી પહેલો બેનિફિટ અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ બતાવે છે. હવે આસ્તે આસ્તે કરીને ભગવાન શ્રી કૃષ્ણ એ શું કામે કરે છે ને એનો ઉદ્દેશ અથવા એનું ગોલ અથવા એનું લક્ષ્ય છે ને આપણને બતાવતા જશે. હવે તો સૌ પ્રથમ તો શું, જે આત્મસંયમી માણસ હોય એને કે પરબ્રહ્મની પ્રાપ્તિ થાય છે. હવે એકદમ બટ શ્યોર એશ્યોર થઈ ગયું છે એની પાસે કે ભઈ મારું હવે
ઉદ્ધાર થઈ ગયો છે, કારણ કે આત્મ સાક્ષાત્કાર એકવાર થઈ ગયો અને પ્લસ પોતાને એ રીતે જ આમાં સંયુક્ત રહીએ છે, સંતુષ્ટ માને છે અને આગળ વધે છે પોતાનું જીવનથી. એટલે કે હવે એ પ્રમાણે એને હિન્ટ મળી ગઈ છે કે ચાલો હવે મારો જીવનનો ઉદ્ધાર થઈ ગયો છે, હવે મારે ઉચ્ચતર લોક સ્વર્ગલોક અથવા તો હોઈ શકે તો મારી મુક્તિના દ્વાર બી ખુલી ગયા છે અને પરમાનન્ટ મને મોક્ષ બી મળી જશે. એટલે કે હવે એની પાસે એક ચીજ પેલો પર્પઝ એનો સોલ્વ થઈ ગયો કે ભાઈ મારી મુક્તિના દ્વાર ખુલી ગયા છે, તો આ મોક્ષનો દ્વાર ખુલી ગયો છે. જેમ ભગવાન શ્રી કૃષ્ણ અહીંયા કહે છે કે અનાસક્ત કરવાથી મનુષ્યને પરબ્રહ્મની પ્રાપ્તિ થાય છે. એટલે કે એક થઈ પેલો બેનિફિટ આપણે. હવે પછી ભગવાન શ્રી કૃષ્ણ કહેશે કે જનક રાજા જેવાઓએ માત્ર નિત્ય નિયત કર્મ કરવાથી પણ સિદ્ધિ પ્રાપ્ત કરી હતી, માટે સાધારણ જન સમુદાયને શિક્ષિત કરવા માટે તારે કર્મ જેવું કરવું જોઈએ. હવે અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ બીજા બે પર્પસ કહે છે એ માણસના, કે એ શું કામ એ કર્મ કરે છે. પેલો એ કહે છે કે ભાઈ જનક જેવા રાજા હતા, એને પણ પોતાનો નિયત કર્મ ને બધું નિષ્કામ કર્મયોગ અને કર્મફળનો ત્યાગ કરીને સરસ મજાના પોતે કર્મ કરતા હતા અને એ કર્મ કરીને એને સિદ્ધિ પ્રાપ્ત કરી. તો હવે જે આવા માણસો હોય ને એ પણ છે ને આવી રીતે કર્મ કરીને છે ને એ લોકોને સિદ્ધિ મળે છે. સિદ્ધિ મીન્સ આપણે કહી શકીએ કે ભાઈ નામના મળે છે, ફેમ મળે છે, એની કીર્તિ વધે છે, એની રેપ્યુટેશન વધે છે, સમાજમાં એની ઇજ્જત વધે છે, એને લોકો ગણે છે, એને લોકો પૂજે છે. એક આપણે કહી શકીએ કે કોઈ પૂજનીય આત્મા તરીકે એકદમ સંતુષ્ટ અને સ્થિર આત્મા તરીકે લોકો એની પાસે જાય છે, સલાહ ને બધું માગે છે. તો આ એક બીજો બેનિફિટ છે. હવે આમાંથી પણ એ કંઈક મેળવવા નથી માંગતો કે ભાઈ હું આમાંથી મારો બેનિફિટ લઉં કે નહીં. કારણ કે આજે શું છે, ઘણા લોકો એક આવા સ્તર સુધી પહોંચી જાય ને પછી હવે એના કોમર્શિયલાઇઝેશન શરૂ થઈ જાય છે કે ચાલો હવે મારો આ પોઝિશન આવી ગઈ છે, હવે હું આ બેનિફિટ લેવું, હવે આ પોલિટિશિયનને મળું, હવે પછી આવી રીતે કરવું. આજે ઘણા એવા બધા દાખલા છે કે એ સ્તર સુધી પહોંચ્યા પછી શું છે, પોલિટિક્સમાં ને બધામાં ઇન્વોલ્વ થાય છે અને ત્યાંથી પાછા એ લોકો ભટકી જાય છે અને ભટકીને એ લોકોની પછી દુર્ગતિની પછી શરૂ થઈ જાય છે. તો આવા જે માણસ હોય છે ને એ લોકોને સિદ્ધિ નહીં પ્રાપ્ત હોય છે, પણ જે સંયમી હોય છે અને જ્યારે ફરતા નથી ત્યારે એ લોકો એ જ રસ્તા ઉપર કાયમ રહે છે અને કાયમ રહીને એની પોતાની મુક્તિ અને મોક્ષના માર્ગ તરફ જ હંમેશા આગળ પ્રયાણ કરે છે. અને જેમ આપણે આગલી સ્લાઇડમાં એક હતો સરસ મજાનો આપણે શ્રીલા પ્રભુપાદજીનો ફોટો, એમણે અહીંયા 33 વર્ષો સુધી ભારતમાં પ્રયાસ કર્યા પછી જે પ્રમાણે જોતી હતી એનાથી ઓછી એને સફળતા મળી, પણ છેલ્લા 12 વર્ષોમાં એને આખા વિદેશોમાં કેટલા સરસ મજાના ઇસ્કોન મંદિરોની સ્થાપના કરી અને કેટલી સરસ કૃષ્ણ કોન્શિયસનેસ મુવમેન્ટ એમણે ફેલાવી અને પોતે પોતાના માર્ગ ઉપરથી ક્યારેય વિચલિત ન થયા. એ માર્ગ એને ક્યારેય છોડ્યો નહીં. તો હવે જ્યારે એને સિદ્ધિ અને કીર્તિ ને બધું પ્રાપ્ત થઈ જાય, જેમ આપણે 3 ચીજ કહીએ છીએ કે નેમ, ફેમ અને સ્ટેટસ. એક તો માણસને નામના વધી જાય સમાજમાં ને એમાં, ફેમ એટલે કે એની કીર્તિ વધી જાય સમાજમાં, અને ત્રીજું એનું સ્ટેટસ વધી જાય એટલે કે હોદ્દો ને બધું સંભાળવા માંડે. હવે જ્યારે માણસ પાસે આ 3 ચીજ આવી જાય છે ને ત્યારે પણ છે ને માણસ લપસવાની શરૂ કરે છે, ત્યારે પણ એની લપસણી શરૂ થઈ જાય છે. કારણ કે જેમ આપણે એક માણસ જ્યારે ટોપમાં પહોંચ્યા પછી છે ને હંમેશા ઢળાવો જ હોય છે. કારણ કે એટલા જ માટે કહેવાય છે કે ઉપર સુધી પહોંચવું કદાચ સહેલું હોઈ શકે, પણ ઉપર જઈને પહોંચ્યા પછી ત્યાં ટકી રહેવું છે ને ઓર મુશ્કેલ છે. આજે તમે કોઈ માઉન્ટેનના પીક પર પહોંચી જાઓ તો પછી તો ત્યાં તો નીચે લપસણી શરૂ થવાની છે ને ઢળાવ શરૂ છે. ઇવન આપણે નાના હતા ત્યારે લપસણીમાં બી રમતા, સીડીથી આપણે ઉપર ચડીએ, ઉપર ચડીને પછી લપસણીથી કેવા ફટાક દઈને નીચે આવીએ. તો આ એક જે બીજો બેનિફિટ છે, પણ જો આવી રીતે કોઈ વિચલિત ન થાય તો સૌ પ્રથમ એને બીજી આપણે સિદ્ધિ બી પ્રાપ્ત થાય છે. પેલું આપણને શું કીધું કે ભાઈ ભગવાનની પ્રાપ્તિ થાય છે. બીજું આપણને પર્પઝ અથવા ગોલ અથવા લક્ષ્ય અહીંયા શું કીધું આપણને, તો કે આપણને સિદ્ધિ પ્રાપ્તિ થાય છે, આપણું નેમ, ફેમ, સ્ટેટસની સમાજમાં વધે છે, પણ એનાથી આપણે લપસવાનું નથી. અને હવે ત્રીજું કારણ જોઈએ આપણે, માટે સાધારણ જન સમુદાયને શિક્ષિત કરવા માટે તે કર્મ કરવું જોઈએ. એટલે કે હવે એ માણસ શું કામે કર્મ કરે છે એનો ત્રીજો પર્પઝ શું, તો કે ભાઈ સાધારણ જે જન સમુદાય જે છે, જે ઓછું જ્ઞાન ધરાવતા હોય, અશિક્ષિત હોય અથવા જેમને આ જ્ઞાનની જરૂરત હોય, એને બધાને શિક્ષિત કરવા માટે પણ કર્મ કરે છે. પોતે એવો દાખલો બેસાડવા માંગે છે કે ભાઈ જો મારે કઈ ચીજ નથી કરવાની જરૂર, તેમ છતાં બી હું કર્મ કરું છું અને એ પણ નિષ્કામ કર્મ ભાવથી કર્મ કરું છું. આજે હું આ સ્ટેટસ અને આ સિદ્ધિ ને બધું મેં પ્રાપ્ત કરેલું છે તો બી હું કર્મ કરું છું. એમની કે એક સ્ટેટસ ને સિદ્ધિ પ્રાપ્ત કરી લીધા પછી કે હવે મારે કઈ કરવાનું નથી, હવે હું ચૂપચાપ બેસી જાઉં છું ઘરે, તો ડેફિનેટલી એમ બી ન થાય. કર્મ તો હંમેશા એને કરતું રહેવું પડે છે. એટલે કે બાકી લોકોને શિક્ષિત કરવા માટે બી એને કર્મ કરવું પડે છે. આ ત્રીજો પર્પઝ થયો હવે આપણી પાસે. હવે આપણે આગળ જોઈએ કે 21મા શ્લોકમાં હજી ભગવાન શ્રી કૃષ્ણ ચોથું પર્પઝ બી બતાવશે. મહાપુરુષ જે આચરણ કરે છે તેનું અનુસરણ સામાન્ય માણસો કરે છે
અને તે આપણા અનુસરણીય કાર્યો દ્વારા જ જે આદર્શ પ્રસ્તુત કરે છે તેનું સમગ્ર જગત અનુસરણ કરે છે. શિક્ષિત કરીને છોડી દીધા, બરોબર છે. હવે અહીંયા જો ભગવાન શ્રી કૃષ્ણ કેટલું સરસ ચીજ આપે છે. આ ચીજ છે ને આપણે આજે આપણે પેરેન્ટ્સ છીએ, આપણે પેરેન્ટ્સ તરીકે છે ને આપણા માટે આમાંથી બહુ સરસ મજાની લર્નિંગ્સ છે કે આપણે જે ચીજ આપણે અનુસરણ કરીએ એને જ છે ને આપણા બાળકો લોકો ફોલો કરતા હોય છે. કારણ કે આપણા બાળકો માટે શું છે, એ આપણા આઈડિયલ કોણ એના માટે, તો કે સૌથી પહેલા એના માતા અને પિતા, પછી એનો આવે મોટો ભાઈ કે મોટી બેન એવું કોઈ, અને પછી એના માટે બાકી બધા લોકો હોય છે. ઇવન દાદા દાદી બી પછી આવે ક્યારેક, અને પછી દાદા દાદી પછી આવે ઓર લેવલમાં સમાજના ને મિત્રો અને બહારના લોકો. પણ સૌ પ્રથમ પહેલા પોતાની માતા અને પિતાને અનુસરશે, પછી એના મોટા ભાઈ બહેનને અનુસરશે. તો આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ પણ આપણને નેક્સ્ટ પર્પઝ બતાવે છે. આપણને ચોથું કારણ કે આપણે છે ને એક જેવા માણસ હોય જેમને આત્મ સાક્ષાત્કાર ને બધું થઈ ગયેલું હોય, એને સમાજમાં એવો દાખલો પ્રસ્થાપિત કરવાનો છે કે જેને છે ને બાકીના લોકો અનુસરે, અને અનુસરુને એ લોકો પોતાની પણ જીવનને ઉદ્ધાર કરે. જેમ અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે જેમ જેમ મહાપુરુષ જે આચરણ કરે છે, એટલે કે આપણે છે ને એને બાય એક્ઝામ્પલ, સેટ બાય એક્ઝામ્પલ, 3 ચીજ દ્વારા છે ને માણસો લોકો સમજી શકે. એક તો શું છે કે ભાઈ આપણે એને ક્યાંક જોયેલું સમજેલું કે હોય એ પ્રમાણે બીજા થર્ડ પર્સનનો અનુભવ લઈને એ પોતે સમજી શકે કે ભાઈ હા ચાલો ઓલા માણસને આ પ્રોબ્લેમ આવ્યો હતો, અથવા ઓલા માણસને આમ સિદ્ધિ પ્રાપ્ત કરી હતી, ચાલો હું પણ એ રીતે કરું તો થાય. પણ એવા માણસો છે ને બહુ માત્રામાં ઓછા હોય છે. બીજા માણસો લોકો કેવી રીતે સમજે કે ભાઈ ઓકે, સામેવાળા માણસને જોઈને એની સામે એક્ઝામ્પલ હોય કે ભાઈ જો એ માણસને આવી ટાઈપની તકલીફ પડી હતી, એ ટાઈપને માણસને આવી એને કર્યું હતું ત્યારે જેને સિદ્ધિ પ્રાપ્ત કરી હતી, પહેલા એને ખાલી સાંભળેલું હોય, એને એ માણસને કે એની સંજોગોમાં અથવા એની પરિસ્થિતિમાં એને અનુભવેલું ન હોય, જોયેલું ન હોય, અને બીજી પરિસ્થિતિમાં એને એની સામે એવો સાંભળેલું બી હોય, અને સાથે સાથે એની સામે એવો માણસ હોય કે જેને એને એવું જોયેલું હોય, પ્રત્યક્ષ એની સામે અનુભવેલું હોય બીજા માણસે, અને એના અનુભવ દ્વારા, એની અનુભૂતિ દ્વારા આ બીજો માણસ જે છે એ શિક્ષિત થાય અથવા લર્નિંગ લે કે ભાઈ હા ચાલો મારે આ કરવું જોઈએ, આનો કરવું જોઈએ. અને ત્રીજો એક્ઝામ્પલ છે કે ભાઈ એકદમ સ્વ આચરણ દ્વારા, જ્યારે પોતાને ઠોકર વાગે અથવા પોતાને કોઈક એવી અનુભવ થાય ત્યારે જઈને એમાંથી એ શીખે. એટલે કે છે ને દરેકે દરેક મિસ્ટેકમાંથી કંઈક ને કંઈક લર્નિંગ હોય છે, શીખવાનું હોય છે. તો આવા 3 માણસો હોય છે. તો એમાંથી ભગવાન શ્રી કૃષ્ણ આપણે કહી શકીએ કે બીજા માણસની કેટેગરીમાં આવા આત્મ સાક્ષાત્કાર માણસ આવે છે કે ભાઈ જેને જોઈને એનો અનુભવ, પોતાની અનુભૂતિ કરીને ઘણા લોકો માણસો એને અનુસરે છે. એ રીતે આપણે આજે ઘણી વાર આપણને હવે જોવા મળશે. કારણ કે જો પહેલી કેટેગરી અને લાસ્ટ કેટેગરી કે જે પોતાને ઠોકર વાગે પછી સુધરે, એ બંનેનો માત્રા છે ને થોડો હોય છે. જ્યારે મેજોરિટી ઓફ ધ પીપલ છે ને આ લોકોમાં જ મિડલ કેટેગરીમાં આવી જાય છે કે શું એ લોકોને બીજાનો અનુભવ પોતે સાક્ષાત રીતે જોયેલો હોય એટલે એ પ્રમાણે એને કોપી કરવાનું પછી શરૂ કરી દે, અથવા એને અનુસરવાનું એ શરૂ કરી દે. કારણ કે એને જોયેલું હોય કે ભાઈ હા આ માણસે સાંભળેલું બી હોય અને જોયેલું બી હોય, અને એનો અનુભવ બી પોતે બી થોડો ઘણો અનુભવ મહેસૂસ કરી શકતા હોય. એટલે આ થઈ ગયો આપણે પછી ચોથો પર્પસ કે આના માટે જે મહાપુરુષો જે છે, આના માટે ભગવાન શ્રી કૃષ્ણને મહાપુરુષ તરીકે વર્ણવે છે કે લોકો એને અનુસરણ કરે છે. એટલા માટે આ લોકો એનું નિષ્કામ કર્મ અથવા કહી શકીએ કર્મફળનો ત્યાગ કરીને કર્મ કરે છે અને પોતે સિદ્ધિની પ્રાપ્ત કરે છે, ભગવાનની પ્રાપ્તિ કરે છે. તેમ છતાં બી એને કન્ટિન્યુઅસ આગળ વધારે છે, કારણ કે સમાજમાં દાખલો બેસાડવા માટે એ લોકો નિમિત્ત બની જાય છે. એ રીતે હવે જોઈએ આગળ ભગવાન શ્રી કૃષ્ણ આપણને ઓર સમજાવે છે કે હે પૃથાપુત્ર, 3 લોકમાં મારા માટે કોઈ પણ કર્મ નિયત કરેલ નથી. મને કોઈ વસ્તુનો અભાવ નથી કે નથી મારે કશું મેળવવાની જરૂરિયાત. તેમ છતાં હું નિયત કર્મ કરવામાં કાર્યરત છું. હવે આનાથી મોટો સરસ મજાનો એક્ઝામ્પલ કેવો હોય આપણી સામે? આજે ભગવાન શ્રી કૃષ્ણ પાસે શું નહોતું? બધું ઐશ્વર્ય એમની પાસે હતું. અથવા તો માની લો જ્યારે એમણે પોતે અવતરી જ્યારે પ્રગટ થયા અને એને જે જોતું હોય એ મેળવવા માટે એના પાસે બધા એવા શક્તિ અને બધા પાવર્સ બી હતા કે બધી ચીજ ગમે તે રીતે મેળવી શકતા હતા. તેમ છતાં બી ભગવાન શ્રી કૃષ્ણ બાળપણથી લઈને જ્યારે મોટા થયા ત્યાં સુધી બધા ટાઈપના કર્મ કરેલા છે. જેને પોતે નિયત કર્મ કરવા પડે અથવા જેના સ્વધર્મ પ્રમાણે કર્મ કરવા પડે, એણે બધા ટાઈપના કર્મ કરેલા છે. આપણે જસ્ટ ફોર એક્ઝામ્પલ જોઈ લઈએ, નાના બાળક હતા ત્યારે એના ગોવાળિયા સાથે રમતા બી, બધી લીલાઓ બી કરી, માતાને પજવતા હતા બી. એટલે કે જેમ નાના બાળકોની નેચર હોય કે થોડો તોફાની ને હોય એ પ્રમાણે માતાને પજવતા હતા બી, માતાને બી સાથે શરારતી ને બધું કરતા, નંદ બાબા સાથે બી મજાક મસ્તી કરતા.
ગોપીઓ સાથે બી રમતા અને રાસલીલા કરતા. પછી જ્યારે મોટા થાય ત્યારે સૌપ્રથમ પેલા કંસવધ બી કરે છે. એઝ અ ક્ષત્રિય તરીકે પોતે યુવાવસ્થામાં હતા, લગભગ 15-16 વર્ષની ઉંમરમાં એ મથુરા જાય છે ત્યારે કંસવધ બી કરે છે. પછી ઓર આગળ વધે છે કે બી પોતે સરસ મજાનું આપણે દ્વારકાધીશ નગરી બી બનાવે છે અને આપણે અષ્ટરાણીઓ બી હોય છે. અને સાથે સાથે આપણે 16,100 જે હતી, જે લોકોને બધા આપણે નરકાસુરે કિડનેપ કરી લીધી હતી, બધાને મોક્ષ બી અપાવે છે. પણ એ લોકો જયારે પરણવાની ના પાડે છે ત્યારે એને પોતાની 16,100 લોકોને એ લોકો પોતાની ઈચ્છા વ્યક્ત કરે છે કે મને આપની પત્ની તરીકે સ્વીકારો. ત્યારે બધાને પત્ની તરીકે સ્વીકારે છે અને એક એક માટે એક એક મહેલ મંદિર રાખે છે. અને પછી ઘણી વાર આપણે એની લીલામાં બી છે કે એને પતરાળો બી બધા ઉપાડ્યા છે. લોકોની બધાની પ્લેટોને જે ઉપાડવાનું કામ હોય એ પણ એને કરેલું છે. અર્જુનના સારથી બી બન્યા છે. ભગવાન તરીકે એને અર્જુનને બધો બોધ બી આપેલો છે. તો એને શું કામ નથી કર્યા બોલો? બધા કામ એને કરેલા છે, નાનપણથી લઈને મોટા સુધી. ક્યાંય એને કોઈ કચાશ નથી છોડી. સરસ મજાનો એનો રાજા તરીકે પોતાનો ધર્મ બી નિભાવ્યો છે. ઇવન બલરામના નાના ભાઈ તરીકે મોટા ભાઈને એને રિસ્પેક્ટ બી આપ્યું છે અને બધી ચીજો એને કરેલી છે. અને સારા સારા એના મિત્ર બી હતા. સુદામા બી આપણી સામે એક્ઝામ્પલ છે. તો એને મૈત્રી ભાવે સરસ રીતે નિભાવ્યો છે. અને આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ અહીંયા જેમ કહે છે કે મારા માટે કંઈ કરવા જેવું નથી, અથવા તો મારે કંઈ પ્રાપ્ત કરવું હોય ન કરી શકે એવું બી નથી. તેમ છતાં હું નિયત કરવામાં કાર્યરત રહું છું. એટલે કે આ એક સૌથી મોટો આપણી પાસે એક્ઝામ્પલ છે કે મરીએ ત્યાં સુધી આપણે આપણું સ્વધર્મ અથવા નિયત કર્મ આપણે કરવાનું જ છે, કરવાનું જ છે ને કરવાનું જ છે. પછી હજી જોઈએ આપણે 23મા શ્લોકમાં શું કહે છે ભગવાન શ્રી કૃષ્ણ. કારણ કે જો હું નિયત કર્મ સાવધાની પૂર્વક ન કરું તો હે પ્રથા, એ નિશ્ચિત છે કે બધા મનુષ્ય મારા માર્ગનું જ અનુસરણ કરશે. હવે ભગવાન શ્રી કૃષ્ણ છે ને થોડીક બીજી બાજુ સમજાવે છે. પહેલી બાજુ સમજાવી દીધી કે આપણને 4 બેનિફિટ ગણાવ્યા કે સૌ પ્રથમ તો એને ભગવત પ્રાપ્તિ થાય છે, એની સિદ્ધિ પ્રાપ્તિ થાય છે, લોકો એને માને છે, કર્મ કરે છે, બધું થાય છે. પ્લસ પછી સમાજ માટે એવું એક્ઝામ્પલ બી બેસાડે છે. આ બધી ચીજ વર્ણવ્યા પછી હવે કે છે અને પોતાનું દ્રષ્ટાંત બી આપે છે કે ભાઈ જેમ કે ભગવાને પહેલા કીધું કે લોકો અનુસરણ કરે છે, તો આજે જેમ કે હું પણ બધું એ પ્રમાણે બધા કામ કરું જ છું. એટલે કે પોતાનો સેટ બાય એક્ઝામ્પલ બી આપી દીધું. એટલે લીડિંગ બાય એક્ઝામ્પલ અથવા સેટિંગ ધ એક્ઝામ્પલ, બંને ચીજ એને ભગવાન શ્રી કૃષ્ણે સમજાવી દીધી. હવે આ શ્લોકમાં ફરીથી પાછા શું કે છે કે હવે બીજી બાજુ સમજાવે છે કે માની લે હવે હું ન કરું તો શું થાય? કે કારણ કે જો હું નિયત કર્મ સાવધાની પૂર્વક ન કરું તો હે પાર્થ, આ નિશ્ચિત છે કે બધા મનુષ્યો મારા માર્ગનું અનુસરણ કરે. ડેફિનેટલી બધા મોટા માણસોને જ અનુસરવાના છે. એટલે ભગવાને બીજી બાજુ સમજાવતા કેટલું સરસ રીતે ક્લિયર કરી દીધું કે માની લે હું મારું કામ ન કરું અને એ પણ શું કહે છે સાવધાની પૂર્વક ન કરું તો લોકો શું કરશે? મને અનુસરશે. હવે એ અનુસરણ છે તો એનું બી રિઝલ્ટ શું આવશે એ પણ ભગવાન શ્રી કૃષ્ણ ઓર સરસ રીતે આપણને સમજાવશે. તો 24મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે જો હું નિયત કર્તવ્ય ન કરું તો બધા લોકોનો વિનાશ થઈ જાય. કેવી રીતે વિનાશ થાય એ બી સમજાવે છે. હવે ત્યારે હું અવાંછિત જન સમુદાય વર્ણસંકર પ્રજાત ઉત્પન્ન કરવાનું કારણ બન્યું અને એ રીતે સર્વ જીવોની શાંતિ નષ્ટ કરનારો બન્યું. હવે તમે યાદ કરો જ્યારે પહેલો અધ્યાય આપણે લેતા હતા લેવલ 1માં, ત્યારે અર્જુને શું કીધું હતું કે ભાઈ કૌટુંબિક પરંપરાઓ તૂટી જશે અને એ વર્ણવતા એને કેટલું સરસ લાંબુ આખું લગભગ આપણે 9 શ્લોક સુધી કવર કરે છે. 39 થી લઈને 45મા શ્લોક સુધી એ કેવી કેવી રીતે કૌટુંબિક પરંપરાઓનું આપણો મોટો એકદમ રાયના પર્વત જેવું ઊભું કરીને ઇમેજિનરી સિચ્યુએશન ક્રિએટ કરે છે. સૌ પ્રથમ કે છે આપણે બધા મરી જાશું, ફેમિલી બધાની કોણ સાર સંભાળ લેશે, ઘરમાં સ્ત્રીઓ છે, બાળકો છે, વૃદ્ધો છે. તો એના કારણે હોઈ શકે કે ભાઈ સ્ત્રીઓ લોકો દૂષિત થાય, પોતે કોઈક એવા કર્મમાં બિઝી થાય કે જેનાથી કરીને એ લોકો દૂષિત થાય. જો એ લોકો દૂષિત થશે તો વર્ણસંકર પ્રજા પેદા થશે, વર્ણસંકર પ્રજાની સંખ્યા વધશે, વર્ણસંકર પ્રજાની સંખ્યા વધશે તો આપણા પિતૃઓને પિંડદાન કોણ આપશે? પિતૃઓને પિંડદાન નહીં આપી શકે તો એ લોકોનો મોક્ષ અથવા મુક્તિ કેવી રીતે થશે? એટલે કે આવી રીતે સમાજમાં જે આખી કૌટુંબિક પરંપરાઓ પ્રવૃત્ત છે એ ટોટલી કોલાપ્સ થઈ જશે અને ભાંગી જશે. ઓકે, બરાબર, સમજી ગયા. ઠીક છે. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણને ખાલી શોર્ટમાં જવાબ આપી દે છે આપણે 44 અને 45મા શ્લોકના બીજાના અધ્યાય પ્રમાણે કે જે લોકો નાના કુવાનું મોટો જણાનું બધાનું બી એક્ઝામ્પલ આપે છે કે આવી રીતે બધા એ લોકોને અનુસરે છે. હવે અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ વર્ણસંકરની પ્રજાની ડેફિનેશન બી સાથે સાથે આપણને આપે છે કે કેવી રીતે વર્ણસંકર પ્રજા પેદા થાય. નહીં કે ભાઈ તારા અત્યારે યુદ્ધમાં તારો સ્વધર્મ નિભાવ્યો અને લોકો મરી ગયા તો એના ઘરમાં જઈને બધી વર્ણસંકર પ્રજા પેદા થશે. એવી રીતે વર્ણસંકર પ્રજા પેદા નથી થતી. વર્ણસંકર પ્રજા કેવી રીતે થાય છે એ ભગવાન અહીંયા આપણને સમજાવે છે.
કે જો હું મારું નિયત કર્તવ્ય ન કરું તો બધા લોકો વિનાશ થઈ જશે. બધા લોકો કેવી રીતે વિનાશ થઈ જશે? કારણ કે બધા એનો છે ને આપણે સાચો શું કર્તવ્ય છે, શું પોતાનું સ્વધર્મ છે, શું પોતાનું નિયત કર્મ છે એ ભૂલી જશે. એટલે કે જે મનમાં ફાવે એ પ્રમાણે વર્તશે. એટલે કે જ્યારે બુદ્ધિ નાશ પામે ત્યારે આપણે વિનાશ જ નોતરે છે. ત્યારે અવાંછિત જન સમુદાય ઉત્પન્ન કરવાનું કારણ બને. એટલે કે હવે અહીંયા ભગવાન શ્રી કૃષ્ણએ કીધું કે ભાઈ વર્ણશંકર પ્રજા કોને કહેવાય અને એનું ઉત્પન્ન થવાનું કારણ શું હોય છે? તો કે વર્ણશંકર એટલે કે આપણે આપણા ધર્મના માર્ગથી જ્યારે વિખૂટા પડીએ એને આપણે કહી શકીએ આપણે વર્ણશંકર આપણે માર્ગ અપનાવ્યો. અને આ રીતે જ્યારે વર્ણશંકર માર્ગ આપણે અપનાવીએ છીએ એટલે કે આપણો સ્વધર્મ ભૂલી જઈએ, આપણું નિયત કર્મ આપણે ભૂલી જઈએ, અવળા માર્ગે આપણે વયા જઈએ, ત્યાર પછી જે પ્રજા ઉત્પન્ન થાય છે એને કહેવાય વર્ણશંકર પ્રજા. નહીં કે ભાઈ આપણે સંઘવાળા સામેવાળા સૈનિકને મારવાથી એના ઘરમાં પછી વર્ણશંકર પ્રજા પેદા થશે અને સ્ત્રીઓના દૂષિત થવાને કારણે વર્ણશંકર પ્રજા પેદા થશે. એ કારણ નથી. જ્યારે આપણે ધર્મના માર્ગથી વિખૂટા પડી જઈએ છીએ અને વિખૂટા પડીને પછી જે આપણે જે કાંઈ પણ આપણે કર્મ કરીએ છીએ જેને આપણે વિકર્મ કહી શકીએ અથવા નેગેટિવ કર્મ કહી શકીએ, તો એના રૂપે જે પ્રજા ઉત્પન્ન થાય છે એને કહેવાય છે વર્ણશંકર પ્રજા. અને આને ભગવાન શ્રી કૃષ્ણ કારણ બતાવે છે કે જો હું મારો નિયત ધર્મ અથવા સકર્મ મારું ન નિભાવું તો. અને પછી કે છે અને એ રીતે સર્વ જીવોની શાંતિ નષ્ટ કરનારું બને. એટલે કે જ્યારે વર્ણશંકર પ્રજા પેદા થાય, લોકો મનમાં ભાવે એમ બધું કરતા હોય તો ડેફિનેટલી શાંતિ ક્યાં રહેવાની? અશાંતિ જ પ્રવૃત્તિ થઈ જશે બધાની. અને અશાંતિ પાછું બીજું કારણ બનશે વિનાશનું. એટલે કે પછી કન્ટિન્યુઅસલી સાયકલની જેમ આપણે ચાલ્યા કરશે આપણે. તો આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ હવે બીજી બાજુ જે સમજાવે છે એમાં પણ બહુ સરસ આપણને એક્ઝામ્પલ આપણને કહે છે કે વર્ણશંકર પ્રજા કેવી રીતે પેદા થશે. હવે 25મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, હે ભરતવંશી, જેવી રીતે અજ્ઞાની જન ફળના પ્રતિ આસક્તિથી કાર્ય કરે છે તેવી રીતે જ્ઞાની જનો લોકોને ઉચિત પદ પર લઈ જવા માટે અનાસક્ત રહીને કાર્ય કરે છે. એટલે કે હવે બીજી બાજુ બી સમજાવ્યા પછી હવે બંને બાજુની છે ને ભગવાન શ્રી કૃષ્ણ કમ્પેર કરે છે કે બેમાં કાર્ય પ્રણાલી કરવામાં ડિફરન્સ શું છે. આપણે જેમ કરીએ ને કે એક બાજુ છે આપણે જ્ઞાની અને જે નિષ્કામ કર્મ કરે છે, અને એક બાજુ છે આપણે અજ્ઞાની જે સકામ કર્મ કરે છે. એ બેની કમ્પેરિઝન અથવા તુલના અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ કરે છે કે જેવી રીતે અજ્ઞાની જણ ફળના પ્રતિ આસક્તિ કાર્ય કરે છે, આસક્તિથી કાર્ય કરે છે, એટલે કે એને કોઈ જાતની ફળની ઈચ્છા નથી. અને બીજી બાજુ શું, તેવી રીતે જ્ઞાની જનો લોકો ઉચિત પદ પર લઈ જવા માટે અનાસક્ત રહીને કાર્ય કરે છે. એટલે કે એનો કાર્ય કરવાનો હેતુ શું છે કે એ લોકો માટે કરે છે અને એ લોકોને ઉચિત પદ ઉપર લઈ જવા માટે કરે છે કે ભાઈ જે સાચો માર્ગ છે એના ઉપર આપણે અનુસરવું જોઈએ એ રીતે કરે છે. એટલે કે બંનેની આપણે ટેબ્યુલર ફોર્મમાં ભગવાન શ્રી કૃષ્ણ કમ્પેરિઝન સામસામે મૂકી દે છે. હવે ભગવાન શ્રી કૃષ્ણ 26મા શ્લોકમાં કહે છે કે વિદ્વાન વ્યક્તિ સકામ કર્મોમાં આસક્ત અજ્ઞાની લોકોને કર્મ કરતા રોકે નહીં. હવે આમાં છે ને ભગવાન શ્રી કૃષ્ણ એક ટાઈપનું આપણને ઇન્સ્ટ્રક્શન આપે છે અથવા એક ટાઈપનું આપણને કહી શકીએ છીએ કે વોર્નિંગ આપે છે કે ભાઈ જે લોકો જ્ઞાની પુરુષો જે છે અને જે લોકોને આ રીતે આત્મ સાક્ષાત્કાર થયેલો છે અને જે નિષ્કામ કર્મયોગ ઉપર દ્રઢ રીતે આગળ વધે છે એને શું ન કરવું જોઈએ. એક માઇન્યુટ નાનકડી આપણને જેને કે એક હલકી સી આપણને ટાઈપનું આમ વોર્નિંગ ટાઈપનું છે આમાં કે વિદ્વાન વ્યક્તિ એટલે કે જે થોડું ઘણું જ્ઞાન છે, એટલે કે વિદ્વાન એટલે સોકોલ આપણે ભૌતિક દુનિયાનું બધું જ્ઞાન નહીં લીધેલું છે એટલા માટે વિદ્વાન વર્ગે છે. વિદ્વાન વ્યક્તિ સકામ કર્મોમાં આસક્ત એટલે કે બધા કંઈક ને કંઈક ફળ મેળવવાની વૃત્તિ લોકો કામ કરે છે. અજ્ઞાની લોકોને કર્મ કરતા રોકે નહીં. હવે એના માટે શું છે, અજ્ઞાની લોકો છે. એટલે કે સૌથી પ્રથમ આપણે વિદ્વાન વ્યક્તિ કોને કીધા ભગવાન શ્રી કૃષ્ણ કે જેને આત્મ સાક્ષાત્કાર નહીં થયેલો છે એને વિદ્વાન વ્યક્તિ કીધા. અને જે લોકો જે સકામ કર્મોમાં જે આસક્ત થયેલા છે એને ભગવાન શ્રી કૃષ્ણ શું કીધું તો કે અજ્ઞાની લોકો. અજ્ઞાની લોકોને કર્મ કરતા રોકે નહીં. હવે આ લોકો પણ શું છે, અજ્ઞાની છે એટલે શું કંઈક ને કંઈક અજ્ઞાની સેના પ્રત્યે છે તો કે આત્મ સાક્ષાત્કાર પ્રત્યે જ્ઞાની છે, જેને આત્માનું જ્ઞાન નથી કે કાંઈ નથી અને જે એ પણ જાણતા નથી કે નિષ્કામ કર્મ કોને કહેવાય અથવા કૃષ્ણમય ભાવનામૃતને કર્મ કોને કહેવાય એ પણ જાણતા નથી, એટલા માટે અજ્ઞાની કહેવાય છે. એને કર્મ કરતા રોકવા જોઈએ નહીં. આ લોકો જે કર્મ કરતા હોય છે શું છે, કંઈક ને કંઈક ફળની પ્રાપ્તિ માટે કરતા હોય છે. તો જે વિદ્વાન માણસો હોય છે જેને આત્મ સાક્ષાત્કાર થયેલો હોય છે અથવા જે આત્મજ્ઞાની હોય છે આવા લોકો માણસોને શું છે રોકવાનું જોઈએ. શું કામ એ પણ આપણને બતાવે છે કે જેથી તેનું મન વિચલિત ન થાય. હવે એને શું છે, આપણે
એમને રાતોરાત કોઈ માણસને કોઈ આપણે ચેન્જ નથી કરી શકવાના. એટલા માટે છે ને આપણામાં કહેવાય છે કે ભાઈ આપણે સામેવાળા માણસને આપણે ચેન્જ નથી કરી શકવાના, અને પણ રાતોરાત તો થઈ જ નથી શકવાનું. પણ આપણે એને આસ્તે આસ્તે છે ને સમજણ આપી શકીએ, જ્ઞાન આપી શકીએ. કારણ નહીં તો જો આપણે ઇન્સ્ટન્ટ કરવા જશું ને તો એનું મન વિચલિત થઈ જશે, એ ભટકી જશે. પરંતુ ભક્તિભાવપૂર્વક કર્મમાં કરતા રહીને, એટલે કે કોણે કરતું રહેવાનું? આ રીતે જે વિદ્વાન માણસો છે એ રીતે તેમને બધા પ્રકારના કાર્યોમાં લગાવો. એટલે કે જે લોકો અજ્ઞાની છે એને શું છે, આસ્તે આસ્તે આપણે જેને કહે ને પાથીએ પાથીએ તેલ રેડવું, એ પ્રમાણે એને સમજાવવાનું, એને કહેવાનું, એને વર્ણવવાનું, એને એવો કોઈ અનુભવ કરાવવાનો કે જેથી કરીને આસ્તે આસ્તે સમજી શકે કે હા ભાઈ, કે ભાઈ જે કહે છે કે કૃષ્ણ ભાવનાનો ક્રમશ વિકાસ થાય, કે ભાઈ જે નિષ્કામ કર્મ જે કરવાના છે એના પ્રતિ આસ્તે આસ્તે ડાયવર્ટ થાય, અથવા આસ્તે આસ્તે એ માર્ગ થોડો થોડો અપનાવતો જાય. જેમ પેલા ખાલી ફક્ત સકામ માર્ગ ઉપર જ ચાલે છે, એટલે કે ફળની પ્રાપ્તિ માટે જે કામ કરે છે, બીજો એનો કોઈ ઉદ્દેશ જ નથી. હવે એને આસ્તે આસ્તે છે ને આપણે આ નામ ટર્ન કરાવવાનું છે. ગાડીને જેમ આપણે કેમ ટર્ન કરીએ, તો ટર્ન કરતી વખતે આપણે શું કરીએ કે ભાઈ આપણે ક્લચ ઉપર પગ રાખીએ, બ્રેક ઉપર પગ રાખીએ, અને બંને ઉપર પગ રાખીને પછી આપણે ગાડીને આસ્તેથી ટર્ન કરાવીએ. અને માની લો આજકાલ ગિયરલેસ ગાડી બધી હોય, એમાં ક્લચ હોય નહીં, તો ખાલી આપણે આસ્તેથી બ્રેક ઉપર પગ રાખીએ અને ગાડીને આસ્તેથી આપણે કેમ ટર્ન કરાવીએ, એવી રીતે આસ્તે આસ્તે આપણે એને માણસને વાળવાનું છે. એક સાથે એને વાળશું તો એનું મન વિચલિત થઈ જશે. જેમ ગાડીને ફટાક દઈને આમ આપણે જો સ્ટેરિંગ ફેરવી દઈએ તો ગાડી આખી કેવી આમ ગોળ ગોળ ચક્કર મારવા માંડે, અથવા તો કંઈક એક્સિડન્ટ ને બધું બી થઈ શકે. એટલે એ રીતે ભગવાન શ્રી કૃષ્ણ આવા વિદ્વાન માણસો માટે થોડી ઘણી આપણે ઇન્સ્ટ્રક્શન્સ અથવા વોર્નિંગ આપે છે કે આ રીતે એને ફટાક દઈને ટાળવાનું જ, આપણે એને જ્ઞાની બનાવવાની કોશિશ ન કરવી જોઈએ, પણ આસ્તે આસ્તે એને ક્રમશ એટલે શનિ શનિ એ માર્ગ ઉપર એને વાળવાની કોશિશ કરવી જોઈએ આપણે. પછી ભગવાન શ્રી કૃષ્ણ 27મા શ્લોકમાં કહે છે કે જીવાત્મા અહંકારના પ્રભાવથી મોહગ્રસ્ત થઈને પોતાની જાતને સમસ્ત કર્મોના કર્તા માની બેસે છે, જ્યારે વાસ્તવમાં તે પ્રકૃતિના ત્રણેય ગુણો દ્વારા સંપન્ન થતા હોય છે. હવે આમાં ભગવાન શ્રી કૃષ્ણ જે માણસ સકામ કર્મ ને બધું કરે છે ને એની મનસ્થિતિ ઉપર આવે છે કે માણસ સુકામે આવું વિચારે છે, અને સુકામી સકામ કર્મ ને બધા ઉપર ચાલે છે. અને શું કામ ભગવાન શ્રી કૃષ્ણ એને ફટાક દઈને ઇન્સ્ટન્ટ રીતે એને ચેન્જ કરવામાં કહે છે કે એ વિચલિત થઈ જશે. કારણ કે આવા લોકો છે ને આપણે જીવાતમાં અહંકાર એટલે કે ઈગો, આપણે ફોલ્સ ઈગો, જે મિથ્યા અહંકાર છે, એના પ્રભાવથી મોહગ્રસ્ત થયેલા હોય છે. અને જે મોહગ્રસ્ત થયેલા હોય છે ત્યારે એ લોકો શું સમજે છે કે હું કાંઈ પણ જે કાંઈ કામ બધું કરું છું અને જે કાંઈ મને ફળની પ્રાપ્તિ મને મળે છે એ બધા મારા થકી થાય છે. મેં આમ કર્યું એટલે આમ થયું, મેં આમ ન કર્યું એટલે આમ ન થયું, મેં આવી રીતે આમ કર્યું, આટલા એફર્ટ આપ્યા એટલે મને આ ટાઈપનું રિઝલ્ટ મળ્યું. બધામાં આપણે મેં જેમ કહીએ ને, આપણે બિલાડીની જેમ હંમેશા એ લોકો કરે છે એવી રીતે. એટલે કે પોતાનું કરતા ભાવ, એટલે કે આઈ એમ ધ ડુઅર, આઈ એમ ધ ડુઅર, આઈ હેવ ડન ધીસ, આઈ હેવ ડન ધીસ, આઈ વિલ ડુ ધીસ, આઈ વિલ ડુ ધેટ. એવી રીતે હંમેશા બધામાં આઈ આપણે, એટલે કે આઈ એટલે કે મોટામાં મોટો ઈગો જે છે એ કેપિટલ આઈ છે. આપણે જ્યારે આપણામાંથી આઈ નો આપણે હટી જાય ત્યારે આપણે ઈગોલેસ બની શકીએ છીએ. અને એ જ્યારે હોય છે ત્યારે ઈગો, ત્યારે આપણે મોહગ્રસ્ત થઈ જઈએ છીએ, અને એના માટે હંમેશા આપણે બધા કર્મોનો આપણે પોતાની જાતને કરતા માની બેસીએ છીએ. જ્યારે વાસ્તવમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે એ ત્રિગુણી માયાના પ્રકૃતિ હેઠળ એ માણસ અલગ અલગ કામમાં પ્રવૃત્ત થાય છે. હોઈ શકે જો સાત્વિક માણસ હોય તો સાત્વિક ગુણોમાં પ્રવૃત્ત થાય, રાસિક માણસ હોય એનો સ્વભાવ હોય તો એ રાસિક ગુણોમાં અથવા રાસિક કાર્યમાં પ્રવૃત્ત થાય. અને આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે ગુણોના પ્રભાવ હેઠળ, ગુણોના નિયંત્રિત હેઠળ, ગુણોના કંટ્રોલ હેઠળ એ જે કાંઈ પણ કાર્ય કરે છે એના અંડરમાં આવી જાય છે. નહીં કે પણ પોતાની જાતને એવી રીતે મોહગ્રસ્ત થઈ જાય છે. મોહગ્રસ્ત શેનાથી થાય છે તો કે અહંકારથી અને માયાથી. અને માયા અને મોહથી અહંકાર થઈ જાય છે, ગ્રસ્ત થઈ જાય છે. એટલા માટે સમજી બેસે છે કે ભાઈ આ ચીજ મેં કરી. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ આ અજ્ઞાની લોકોની મનસ્થિતિ આપણને સમજાવે છે. પછી 28મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, હે મહાબાહુ, ભક્તિભાવમય કર્મ અને સકામ કર્મના ભેદને સારી રીતે જાણીને જે પરમ સત્યને જાણવા વાળો હોય છે તે પોતે ક્યારેય પોતાની જાતને ઇન્દ્રિયોમાં કે ઇન્દ્રિય તૃપ્તિમાં વ્યસ્ત કરતો નથી. હવે પેલા બાજુની મનસ્થિતિ સમજાવી દીધી. હવે આ બાજુની મનસ્થિતિ શું છે? એટલે કે જેને આત્મ સાક્ષાત્કાર થઈ ગયો છે, અથવા જે લોકો નિષ્કામ કર્મ માર્ગ ઉપર ચાલે છે. ભગવાન શ્રી કૃષ્ણે બધી ચીજ છે ને બધા પહેલુંને બબ્બે સાઈડથી લીધેલી છે. તો આની મનસ્થિતિ કેવી હોય છે એ પણ ભગવાન શ્રી કૃષ્ણ અહીંયા સમજાવે છે.
કે સૌથી પહેલા તો ભક્તિભાવ કર્મ એટલે કે નિષ્કામ કર્મ ભાવથી કરે છે અને સકામ કર્મના ભેદનું પણ એને ડિફરન્સ સારી રીતે જાણી લીધેલું છે કે ભાઈ જે મનુષ્ય આવી રીતે સકામ કર્મ કરે છે તો કર્મફળની પ્રાપ્તિ માટે કર્મ કરે છે એ બેનો ડિફરન્સ એને સારી રીતે જાણી લીધો છે. જે પરમ સત્યને જાણવા વાળો છે. આપણને પહેલા જ કહી દીધું ઓલરેડી કે જેને આત્મ સાક્ષાત્કાર થઈ ગયો છે એટલે કે એને પણ આવી રીતે સરસ રીતે જાણે છે આત્માને. તે પોતે ક્યારેય પોતાની ઇન્દ્રિયોને ઇન્દ્રિય તૃપ્તિમાં વ્યસ્ત કરતો નથી. બસ કેટલું સરસ સોલ્યુશન છે. ભગવાન શ્રી કૃષ્ણ શું કહે છે કે આવો જે માણસ હોય છે એ પોતાની ઇન્દ્રિયોને એટલે કે કર્મેન્દ્રિયો અને જ્ઞાનેન્દ્રિયો બધાને ઇન્દ્રિય તૃપ્તિમાં એટલે કે ઇન્દ્રિય સુખ માટે અથવા શરીર સુખ માટે એમાં બિઝી કરતો નથી. પણ શેમાં પોતાની જાતને બિઝી કરતો હોય છે તો કે આત્મસંતુષ્ટ અને આત્મપરાયણ રહેવામાં છે. આને પોતાના જે કર્તવ્ય અથવા નિયત કર્મ છે એ પ્રમાણે ચૂપચાપ કરતો રહે. ગમે તેટલી કીર્તિ આવે, નામના આવે, ફેમ આવે, બધાથી એને કોઈ મતલબ નથી. ક્યાંય લપસતો નથી, ક્યાંય કરતો નથી. એકદમ સરસ મજાનો સ્થિર થઈને કામ કરી જ રાખે છે, કરી જ રાખે છે, કરી જ રાખે છે. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ એની મનસ્થિતિ આપણને સમજાવે છે. હવે 29મા શ્લોકમાં પાછા ભગવાન શ્રી કૃષ્ણ કહે છે માયાના ગુણોથી મોહગ્રસ્ત થયેલા અજ્ઞાની જનો પૂર્ણતયા ભૌતિક કાર્યોમાં સંલગ્ન રહીને એમાં આસક્ત થઈ જાય છે. છતાં તેમના આ કાર્ય એમના જ્ઞાન ભાવને કારણે અધમ હોય છે, પરંતુ જ્ઞાની તેમને વિચલિત ન કરે. ફરીથી પાછા ભગવાન શ્રી કૃષ્ણ આ બાજુ આવ્યા. હવે આમાં છે ને ભગવાન શ્રી કૃષ્ણ બહુ સરસ મજાની આપણને જેમ મેં કીધું ને એક ટેબલ બનાવીને આપ્યું છે કે એક બાજુ જે છે આપણે વિદ્વાન અથવા જે નિષ્કામ કર્મ ભાવથી કરે છે ને જેને આત્મ સાક્ષાત્કાર થયેલો છે, અને એક બાજુ છે આપણે જ્ઞાની અજ્ઞાની કે જેને આત્મ સાક્ષાત્કાર નથી થયો, જેને આત્માનું જ્ઞાન નથી અને જેને આપણે કર્મફળ ત્યાગ અથવા તો નિષ્કામ કર્મનું બી કોઈ જાતનું જ્ઞાન નથી. બે ટાઈપના આપણને ટેબલ બનાવી દીધા છે. આપણે ઘણીવાર આપણે ભણતા હોઈએ ત્યારે આપણને બે ચીજમાં ડિફરન્શિએટ કરવાનું આવે ને, આમાં ને આમાંનો તફાવત સમજાવો, આમાં ને આમાંનો ભેદ સમજાવો, તો આપણે પોઈન્ટ કરીને આપણે કરતા જઈએ. આમાં આમ થાય, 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 આમાં આમ થાય. એવી રીતે ભગવાન શ્રી કૃષ્ણ એક એક ચીજ કરીને આપણને સમજાવે છે અહીંયા. તો હવે પાછા ભગવાન શ્રી કૃષ્ણ ઓલા લોકોની પરિસ્થિતિઓ આવે છે કે જે લોકો અજ્ઞાની છે અને મોહગ્રસ્ત છે અને જે લોકો સકામ કર્મ કરે છે. કે માયાના ગુણોથી મોહગ્રસ્ત, ડેફિનેટલી બધા માયાના ગુણોથી મોહગ્રસ્ત થયેલા છે. પેલા અહંકારથી બી મોહગ્રસ્ત હોય છે અને માયાના ગુણોથી બી અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ મોહગ્રસ્ત કહે છે. થયેલા અજ્ઞાનીજનો, ઓલામાં અજ્ઞાનીજનો વર્ડ યુઝ કર્યો, આમાં બી અજ્ઞાનીજનો વર્ડ છે. પૂર્ણ ત્યાં ભૌતિક કાર્યોમાં સંલગ્ન રહીને એવા આસક્ત થઈ જાય છે એટલે કે હંમેશા એમાં જ રચ્યા પચ્યા રહે છે. છતાં તેમના આ કાર્ય એમના જ્ઞાનના ભાવને કારણે અધમ હોય છે. એટલે કે શું છે, હવે આમાં આપણે એક દાખલો લઈએ. આજની તારીખમાં જે માણસ છે ને ઘણો ઓવર ટાઈમ કરે, ડબલ શિફ્ટમાં કામ કરે, 2-3 પ્રોફેશન કામ કરતો હોય, એનો ઉદ્દેશ શું હોય? બહુ પૈસા કમાવો, બહુ પૈસા કમાવો, બહુ પૈસા કમાવો, અને જેમ જેમ પૈસા કમાઈશ એમ મારી બધી ઈચ્છાઓ તૃપ્ત કરીશ, ઇન્દ્રિય સુખમાં ભોગવીશ, શરીર સુખની બધાને સંતુષ્ટિ કરીશ, એવી રીતે કંઈક ને કંઈક કરતો રહેતો હોય છે. પરંતુ જ્ઞાની તેને વિચલિત ન કરે. એટલે કે આ ફરીથી પાછી બીજી વોર્નિંગ આવે છે. કોના માટે? તો કે જે જ્ઞાની અથવા વિદ્વાન પુરુષ છે જેને આત્મ સાક્ષાત્કાર થયેલો છે અને જે નિષ્કામ કર્મને જાણે છે, એ આવા લોકોને બી વિચલિત ન કરે. કરે છે ને ભાઈ, કરવા દે. તારે જે કરવું હોય કર. ડબલ શિફ્ટમાં કામ કરવું હોય ડબલ શિફ્ટ કર, ટ્રિપલ શિફ્ટ કરવી હોય ટ્રિપલ શિફ્ટ કર, 10 ધંધા ચલાવવા હોય 10 ધંધા ચલાવ. કારણ કે અંતે તો મને ખબર જ છે શું કરવાનું છે. એટલે કે પણ આવા લોકોને વિચલિત ન કરે. જે કરતું હોય ઓકે કરવા દે, કારણ કે એના ગુણો પ્રમાણે છે. હોઈ શકે આ લોકો માણસો બી સારી એવી પ્રગતિ કરતા હોય, કારણ કે એ લોકો બી આપણે કહી શકીએ રાજસિક ગુણોમાં હોઈ શકીએ કે ચાલો સકામ કર્મ એટલે કે સારા કર્મો કરે છે અને ફળની પ્રાપ્તિ માટે કરે છે. એ લોકો વિકર્મમાં જે નથી ગયા, એવી નેગેટિવ રીતે નથી પૈસા કમાતા કે એવી રીતે. તો આ રીતે જ્યાં સુધી નેગેટિવ ન કરતા હોય ત્યાં સુધી એ લોકોને પણ એ પ્રમાણે જે લોકો કરતા હોય અથવા રજોગુણથી કામ કરતા રહેતા હોય, કરતું રહેવા દેવાનું. કારણ કે એ લોકો બે ગુણોથી આપણે મોહગ્રસ્ત થયેલા છે. આપણે માયાથી મોહગ્રસ્ત છે અને અહંકારથી મોહગ્રસ્ત છે, અને પોતાની જાતને સમજીને બેઠા છે કે ભાઈ હું જ કરું છું એવી રીતે. પછી 30મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે અંત, હે અર્જુન, આપણા સર્વ કાર્ય મને સમર્પિત કરીને પૂર્ણ જ્ઞાનથી યુક્ત થઈને લાભની ઈચ્છા રાખ્યા વિના, સ્વામિત્વનો દાવો કર્યા વિના તથા આળસ રહિત થઈને તું યુદ્ધ કર. એટલે કે આ બધી ચીજ એક બે કરીને ભગવાન શ્રી કૃષ્ણ સમજાવ્યા પછી હવે અર્જુનને કહે છે કે હવે તારે શું કરવાનું છે. જે અર્જુનને કન્ફ્યુઝન અથવા ડાઉટ હતું ને એટલા માટે પણ સીધો હવે એને બી જવાબ આપે છે કે ભાઈ તારે શું કરવાનું છે.
કે તારા જે સર્વ કાર્ય જે છે બધા મને સમર્પિત કરીને પૂર્ણ જ્ઞાનથી યુક્ત થઈને ભગવાન શ્રી કૃષ્ણને આત્મજ્ઞાનને બધું આપેલું છે અને લાભની ઈચ્છા રાખ્યા વગર, એટલે કે મને શેમાં આનંદ મળશે, રાજ્ય મળશે કે નહીં મળે, તું મૃત્યુ પામીશ કે શું પામીશ, એ બધાની કોઈ કરવા નહીં, તારે ચિંતા કરવાની જરૂર નથી. અને સ્વામિત્વનો દાવો કર્યા વગર, એટલે કે પોતાને સ્વામિત્વ બી કેળવવાનું નથી કે માની લો હું અત્યારે બધાને મારી દઉં તો બી રાજ્ય હોઈશ તો મારું પોતાની માલિકીનું થઈ જશે. સ્વામિત્વનો ભાવ બી કેળવવાનો નથી. અને આળસ રહી થઈને, એટલે કે એવી રીતે કેવી નથી કે ઠીક છે કર્મ ફળનો ત્યાગ કરવાનો છે, જે માવે એમ કરી તો લાવ ને બાણ છોડવાનું તો બાણ છોડી દો, એકદમ ગમે તેમ કરીને બાણ છોડી દે. એટલે કે આળસ રહી બી નથી કરવાનું. આપણે 100% આપણું તન મન બુદ્ધિ બધું એમાં અર્પિત કરીને આપણે કામ કરવાનું છે. આપણે 100% રીતે આપણે ઇન્વોલ્વમેન્ટ થઈને કામ કરવાનું છે. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે. પછી 31મા શ્લોકમાં કહે છે, જે વ્યક્તિ મારા આદેશ પ્રમાણે પોતાના કર્તવ્યો કરે છે અને ઈર્ષા રહી થઈને શ્રદ્ધાપૂર્વક આ ઉપદેશોનું પાલન કરે છે, તે સકામ કર્મના બંધનમાંથી મુક્ત થઈ જાય છે. હવે ફરીથી પાછું ભગવાન શ્રી કૃષ્ણ સમરાઇઝિંગ તરફ ચાલે છે અને એના શું શું બેનિફિટ છે એ પણ સમજાવે છે કે ડેફિનેટલી કે જો આ રીતે આપણે કર્મ કરીએ, બધા કર્મને અર્પિત કરી દઈએ અને કર્મફળનો ત્યાગ બી કરી દઈએ અને આ રીતે એમના ઉપદેશોનું પાલન કરીએ તો આપણે આ કર્મથી આપણે આ દુનિયામાં બંધાતા નથી. એમાંથી આપણા મુક્તિ અથવા મોક્ષના દ્વાર ખુલ્લા થઈ જાય છે, જે ભગવાન શ્રી કૃષ્ણ પહેલા જ કીધું હતું કે મને પ્રાપ્ત કરી શકે છે એ રીતે. પછી 32મા શ્લોકમાં કહે છે, પરંતુ જો માણસો ઈર્ષાવશ થઈને આ ઉપદેશોની ઉપેક્ષા કરે છે, એટલે કે ફરીથી પાછી બીજી બાજુ બી સમજાવે છે અને તેનું નિયમિત આચરણ કરતા નથી, તેમને સર્વ જ્ઞાનથી રહિત થયેલા દિગ્ભ્રમિત થતા સિદ્ધિના પ્રયાસોમાં નષ્ટભ્રષ્ટ સમજવા જોઈએ. હવે જે લોકો આ રીતે કરે છે તો ડેફિનેટલી એની ગતિ નષ્ટભ્રષ્ટ જ થવાની છે. એટલે કે ફરીથી પાછું હોઈ શકે તો આ જ દુનિયામાં આવવાના છે અને આ દુનિયામાં બી ખબર નહીં કઈ યોનિમાં આવવાના છે, માણસ જન્મ મેળવવાના છે કે પશુજન્ય કે કોઈ બી પ્રમાણ મેળવવાના છે, એટલા માટે કે નષ્ટભ્રષ્ટ થવાના છે અને ફરીથી પાછી જન્મ મૃત્યુ જરા વ્યાધિના ચક્કરમાં ફસાવાનું છે. પછી 33મા શ્લોકમાં કહે છે કે જ્ઞાની મનુષ્ય પણ પોતાની પ્રકૃતિ પ્રમાણે જ કાર્ય કરે છે, કારણ કે દરેક મનુષ્ય 3 ગુણો દ્વારા પ્રાપ્ત થયેલી પ્રકૃતિનું જ અનુસરણ કરે છે, તો પછી દમન કરવાથી શું મળી શકે. હવે આમાં ભગવાન શ્રી કૃષ્ણ એક બહુ આપણને સરસ મજાની આપણને પાતળી રેખા સમજાવે છે કે શું જ્ઞાની માણસો બી શું આપણે પ્રકૃતિ ગુણોથી પરે હોય છે? તો કે ના. જ્ઞાની માણસો બી છે ને માયાના અંડરમાં હજી છે, હજી ગુણાતીત નથી કે આપણે ઈ ગુણો હજી એને કેળવેલા નથી. એના માટે એટલા માટે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે જ્ઞાની મનુષ્ય પણ પોતાની પ્રકૃતિ પ્રમાણે જ કાર્ય કરે છે. લાઈક હોઈ શકે સાત્વિક હોય, રજો હોય, વોટ એવર ઇટ ઇઝ, મોસ્ટલી તો સાત્વિક જ હોય અને ઘણો ખરો અંશ સાત્વિક ગુણો પ્રત્યે જ લોકો પ્રમાણે કાર્ય કરતા રહેતા હોય. કારણ કે દરેક એનો રીઝન બી બતાવે છે કે કારણ કે દરેક મનુષ્ય 3 ગુણો પ્રાપ્ત થયેલી પ્રકૃતિને જ અનુસરણ કરે છે. એટલે કે જેવો જેનો સ્વભાવ હોય, જેવી જેવીની પ્રકૃતિ હોય એ પ્રમાણે અનુસરણ કરે છે, તો પછીનું દમન કરવાથી શું મળી શકે. હવે પણ ભગવાન શ્રી કૃષ્ણ આપણને સમજાવે છે. પ્રત્યેક ઇન્દ્રિય તથા એમના વિષયના સંગઠિત રાગ દ્વેષને વ્યવસ્થિત કરવાના નિયમ હોય છે. મનુષ્ય એવા રાગ દ્વેષને વશીભૂત ન થવું જોઈએ, કારણ કે તે આત્મ સાક્ષાત્કારના માર્ગમાં અવરોધક હોય છે. હવે અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ છે ને બહુ સરસ મજાની આપણને ચીજ સમજાવે છે, જે આપણે ઇન્દ્રિયોના બધા જે વિષયો છે ને એને કેવી રીતે આપણે કંટ્રોલમાં કરવા જોઈએ, અથવા જો કંટ્રોલમાં ન કરીએ તો દરેક ઇન્દ્રિય અને એના જે વિષયો છે એના સંબંધિત જે આપણે રાગ દ્વેષ ઉત્પન્ન થાય છે એને આપણે જો સરસ રીતે વ્યવસ્થિત એટલે કે મેનેજ કરી લઈએ તો બહુ સારું. પણ જો મેનેજ ન કરી શકીએ તો બધા આપણને રાગ દ્વેષ ને બધા ઉત્પન્ન થાય છે. હવે એના માટે શું છે કે કારણ કે આત્મ સાક્ષાત્કારના માર્ગમાં અવરોધક બને છે. ડેફિનેટલી આપણે માની લો સત્વગુણમાં બી જીવીએ છીએ, પણ આપણે ઇન્દ્રિય અને ઇન્દ્રિય વિષયને આપણે સરસ રીતે આપણે કાબુમાં નથી મેળવેલો, એને એવી રીતે ટ્રેન નથી કરેલા કે જેથી કરીને સત્વગુણમાં જ રહીએ આપણે અને બીજે ક્યાંય વિચલિત ન થાય, તો ડેફિનેટલી આપણે આપણો આત્મ સાક્ષાત્કારનો માર્ગ બી આપણને એમાં પ્રોબ્લેમેટિક બની શકે છે. આપણને સંપૂર્ણ રીતે આપણને આત્મ સાક્ષાત્કાર બી નથી થઈ શકતો. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ અહીંયા આપણને સમજાવે છે. તો પછી ભગવાન શ્રી કૃષ્ણ 35મા શ્લોકમાં કહે છે કે પોતાના નિયત કરતા, હવે ભગવાન શ્રી કૃષ્ણ આસ્તે આસ્તે છે ને આપણે જે લાસ્ટ પોર્શન કવર કરવાનો છે ને કે આપણને એમાં અવરોધ શું આવવાના છે ને કેવી રીતે કંટ્રોલ કરવું, એ ટોપિક તરફ આપણે જઈ રહ્યા છીએ આપણે. એટલે કે આ શ્લોકમાં કહે છે કે પોતાના નિયત કર્તવ્ય દોષયુક્ત હોય તો પણ પૂરા કરવા એ બીજા મનુષ્યના સારી રીતે કરેલા કર્તવ્ય કર્મો કરતા વધુ શ્રેયસ કરશે. પોતાના કર્તવ્ય કર્મો કરવામાં પણ મરણ થાય તો પણ અન્યના કર્તવ્ય કર્મોમાં પ્રવૃત્ત થવા કરતા વધારે સારું છે. એટલે કે બીજાને કોપી કેટ કરવાની જરૂર નથી, કારણ કે અન્યના માર્ગને અનુસરવું ભયાવહ હોય છે.
હવે જેમ ભગવાન શ્રી કૃષ્ણ આપણને ત્યાં આપણને જો કીધું ને કે ભાઈ આપણા ઇન્દ્રિય અને ઇન્દ્રિય વિષયોને નિયમન કરવાનું અને એને વ્યવસ્થિત રીતે આપણે મેનેજ કરવાના. જો એ રીતે ન કરી શકીએ તો આપણા એમાં અવરોધક બની શકે. આપણે સાત્વિક ઓલા ઉપર જ ચાલતા હોઈએ, આધ્યાત્મિક રસ્તા ઉપર જ ચાલતા હોઈએ, નિષ્કામ કર્મ ભોગવતા હોઈએ અને આત્મ સાક્ષાત્કાર ઉપર આપણે પ્રયાણ કરેલું હોય તો એમાં પણ આપણને અવરોધ રહી શકે. હવે અવરોધ કેવી રીતે થઈ શકે ને એ આપણે કેવી રીતે મેનેજ કરી શકીએ ને એની આપણને શોર્ટમાં ભગવાન શ્રી કૃષ્ણ સરસ મજાની મેકેનિઝમ સમજાવે છે કે જેનો જેનો જે ગુણ હોય, જેનો જેનો જે સ્વભાવ હોય, જેની જેની જે પ્રક્રિયા હોય, જેની જેની જે કાબિલિયત હોય, જેની જેની જે એક્સપર્ટાઇઝ હોય, જેની જેની જે કેપેબિલિટી હોય અથવા શક્તિ હોય, એ પ્રમાણે જેણે પોતાના કર્મ કરવા જોઈએ, નહીં કે બીજાને કોપી કેટ કરવાના. ઓલાના પ્રોફેશનમાં બહુ સારું છે, ઓલાનામાં આમ બહુ સારું છે, આનામાં આવું સારું છે, આની આ સ્ટાઇલ બહુ સારી છે, ઓલાની આ સ્ટાઇલ બહુ સારી છે, ચલે ને હું કોપી કરી લઉં, આમ કરી લઉં, તેમ કરી લઉં અને પોતાનામાં એ પ્રમાણે ચાલવા માંડે. બધાની એક છે ને ઇનબોર્ન સ્ટાઇલ હોય. હવે એ ઇનબોર્ન સ્ટાઇલ પ્રમાણે જે પ્રમાણે છે ને બધાની લોકો પ્રમાણે પ્રવૃત્ત કરે અથવા એ લોકો પોતે પોતાના કામમાં એક્ટિવ થઈ શકે. હવે જેમ કે એક નાનકડો આપણે દ્રષ્ટાંત લઈએ. આજે જેમ કે આપણે અલગ અલગ ટીચરના બધા ક્લાસ ચાલતા હોય તો અલગ અલગ ટીચરની છે ને પણ એક એક સ્ટાઇલ હોય સમજાવવાની. કે કોઈ લોકો શું કરે, દાખલા દ્વારા સમજાવે, કોઈ ડે ટુ ડે આપણે લાઈફ સ્ટોરી દ્વારા સમજાવે, વાર્તા દ્વારા સમજાવે, અથવા તો કોઈ શું કે ભાઈ બહારના કોઈ એવા એક્ઝામ્પલ લઈને આપણને સમજાવે, અથવા કોઈની સ્ટાઇલ શું હોય કે ભાઈ ખાલી આપણે સ્લાઇડ વાંચી જાય અને ભૂલી જાય. કોઈ શ્લોક શું કરે એમાં થોડું પોતાનું જ્ઞાન પ્રદર્શિત કરવા જાય કે માની લો કોઈને સારું એવું કોઈ સંસ્કૃત એના ઉપર પ્રભુત્વ હોય તો એને થોડુંક પ્રદર્શિત કરે કે ભાઈ હું આવી રીતે બધું જાણું છું ને એવી રીતે બધાની પોતપોતાની સ્ટાઇલ છે. કોઈ સ્ટાઇલ ખોટી નથી અથવા ખરાબ નથી, પણ બધાને પોતપોતાના સ્ટાઇલ પ્રમાણે આપણે આગળ વધવું જોઈએ. હવે જો એકબીજાને કોપી કરવા જાય ને તો એમાં છે ને વિચલિત થઈ શકે. એવી જ રીતે આપણા ઇન્દ્રિયનું નિયમન પણ છે. આપણને એક ચીજ જે થોડી ઘણી ગમતી હોય અથવા એક ચીજ જે આપણને સાંભળવું ગમતું હોય અથવા એક ચીજ આપણને અનુભવી ગમતી હોય તો એ પ્રમાણે જ આપણે એમાં ચાલવાનું. આપણે એમાં આમ તેમ જાશું ને તો આપણે વિચલિત થઈ જશું અથવા આપણે એને કોપીકેટ નથી કરવાની. અને એમાં માની લો થોડો ઘણો દોષ બી હોય, બરોબર છે. આજે જેમ કે મારી આ સ્ટાઇલ હોય, હું આ રીતે સમજાવતો હોય તો કોઈ મને આવીને કે ભાઈ તમે કેમ અમે વધારે શ્લોકો ઉચ્ચારણ ને બધું નથી કરતા. ભાઈ ઠીક છે, ઓકે, ધેટ ઇઝ માય સ્ટાઇલ, મને એ પ્રમાણે નથી ફાવતું એટલે. પણ મને આ લાગે છે કે આ ભાષા ઉપર મારો પ્રભુત્વ સારો છે અને હું સરસ રીતે સમજાવી શકું છું અથવા મેસેજ પાસ ઓન કરી શકું છું તો હું એ શૈલી અપનાવું છું. એટલે કે હું બીજાને કોપી કરવા જાઉં કે બીજો ઓલો તો આ રીતે પોતાનું ઓલું કરે છે ને કોપી કરીને હું કરવા જાઉં તો આપણને છે ને આપણને સારું રિઝલ્ટ ન આપી શકે. અને ભગવાન શ્રી કૃષ્ણ હજી ઓર આ સ્ટેપ આગળ વધે છે કે એમાં આપણને જો આપણું મરણ બી થાય ને તો પણ આપણે અન્યના કોઈને કર્તવ્યના કર્મ પ્રમાણે આપણે એમાં પ્રવૃત્ત થવું ન જોઈએ. કારણ કે એ પણ વધારે સારું છે કે ભાઈ ઠીક છે, પોતે પોતાનો સ્વધર્મ નિભાવતા નિભાવતા મરણ થઈ ગયા. અર્જુનને ડાયરેક્ટલી સમજાવે છે કે જો તું તારો સ્વધર્મ નિભાવતા નિભાવતા ક્ષત્રિય તરીકે તારું મરણ બી થઈ જાય ને તો પણ એ પણ શ્રેયસ્કર હશે. કારણ કે ક્ષત્રિય માટે પોતાની રણભૂમિમાં મૃત્યુ પામવાથી વધારે સદભાગી કાર્ય કોઈ હોતું નથી. તો આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે. આના સંદર્ભમાં આપણે એક એક્ઝામ્પલ એ બી લઈએ. જેમ કે માની લો કોઈ મિલિટરી મેન હોય જે બોર્ડર ઉપર લડતો હોય તો એ બધા માની લો 400, 500, 1000 માણસને મારી નાખે, એમાં કોઈ પાપ એને લાગતું નથી કારણ કે એ પોતાનો સ્વધર્મ નિભાવે છે. હવે ભગવાન શ્રી કૃષ્ણ આપણને બીજા ટોપિક ઉપર આપણને ઓલરેડી પ્રયાણ કરી દીધું છે. આપણે કહીએ કે ભાઈ રનવે ઉપર પહોંચી ગયા છે. હવે લાસ્ટ ટોપિક શું છે કે ભાઈ આમાં આપણને બધામાં અવરોધ રૂપે શું થાય છે, એટલે કે 36મા શ્લોકથી લઈને 42મા શ્લોક સુધી ભગવાન શ્રી કૃષ્ણ એ આપણને વર્ણવશે કે આમાં આપણને અવરોધ રૂપે શું શું આવે છે અને એને આપણે કેવી રીતે ઓળંગવું જોઈએ અથવા કેવી રીતે સરપાસ કરવું જોઈએ. તો 36મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, અર્જુને કહ્યું, એટલે કે સોરી, અર્જુન પૂછે છે કે હે વૃષણવંશી, મનુષ્ય ન ચાહીને પણ પાપ કરવા માટે કેમ પ્રેરિત થાય છે? એવું લાગે છે કે તેને બળપૂર્વક આમાં કોઈ લગાવવામાં આવતું હોય. તો હવે આ પ્રશ્ન બી બરાબર છે કે આજે આની તારીખમાં આપણને બી ઘણી વાર એવું થઈ જાય છે. જાણતા અજાણતા કોઈક એવો પાપ કર્મ આપણે અનાયાસે કરી બેસીએ છીએ અથવા કોઈ આપણને કન્ટિન્યુઅસલી આપણે ડ્રેગ ઓન કરતું હોય ને કે બળજબરીથી કરવા માંગતો હોય એ રીતે થઈ શકે. તો આનો પણ ભગવાન શ્રી કૃષ્ણ સરસ મજાનો જવાબ આપે છે અને એક્સપ્લેન કરે છે આપણને 42મા શ્લોક સુધી. તો પેલા 37મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર બોલ્યા, હે અર્જુન, આનું કારણ રજોગુણથી ઉત્પન્ન થયેલા એક કામ જ છે, જે પછીથી ક્રોધનું ધારણ કરે છે અને આ જગતનું સર્વભક્ષી મહાશત્રુ મહાપાપી શત્રુ છે.
એટલે અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે આનું કારણ સૌથી પહેલા તો બતાવે છે કે ભાઈ રજોગુણ દ્વારા ઉત્પન્ન થાય છે. હું આ મેળવી લઉં, ઓનું મેળવી લઉં, આમ કરી લઉં, એમ કરી લઉં, અને પોતાનો ઈગો અને પ્લસ આઈ ફિલિંગ કે મેં આમ કર્યું, ઓલું કરી લઉં, મારાથી આમ થશે, હું આમ કરી લઈશ, આમ થશે, એમ કરી લઈશ, એમ થશે. એટલે કે એ આપણે થાય છે. હવે જેવી રીતે આપણામાં આ બધી ઈચ્છાઓ જાગે અને ઈચ્છાઓ દ્વારા આપણે એની લાગણી આપણે એમાં એટેચ કરીએ, એટલે કે થોટ પ્લસ ઇમોશન, જ્યારે આપણે બંને એડ થાય ત્યારે આપણે કંઈક ને કંઈક એને કાર્ય કરવાની પ્રવૃત્તિમાં આપણે ઇન્વોલ્વ થઈએ. જે ભગવાન શ્રી કૃષ્ણ આપણને 62માં અને 63માં શ્લોકના બીજા અધ્યાયમાં જે આપણા ક્રોધ કેવી રીતે ઉદ્ભવે છે અને ક્રોધ ઉદ્ભવના પરિણામે કેવો વિનાશ નોતરે છે, એ આખી સાયકલ દ્વારા સરસ રીતે આપણને સમજાવ્યું હતું. આપણને માની લો કાર્યમાં પ્રવૃત્તિ થયા પછી આપણને આપણા પ્રમાણે રિઝલ્ટ મળી જાય, ઠીક છે, ઓકે. ન મળે તો શું? ઓલે આમ કર્યું ને એટલે આમ ન થયું, આ આમ થયું હતું ને એટલે આમ ન થયું, અને એના કારણે આપણે નિંદા કરીએ, કોક ને કોક આપણે કટુ વચન વાપરીએ કે કંઈક ને કંઈક કરીએ, ન બોલવાનું બોલીએ, ન કરવાનું કરીએ, અને આવી રીતે ન વિચારવાનું વિચારીએ. એ રીતે કે આપણે બધી જે સ્મૃતિ હોય છે એ પણ નષ્ટ પામે છે, અને સ્મૃતિ નષ્ટ પામે છે ત્યારે આપણી બુદ્ધિ પણ આપણે કે વિનાશ કાળે બુદ્ધિ બેડ મારી ગઈ, એટલે કે પછી આપણે બુદ્ધિ પણ આપણી અવળી દિશા જ ચાલે છે. એટલે આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે ક્રોધ રૂપ ધારણ કરે છે, અને જ્યારે આ જગતનો સર્વભક્ષી મહાશત્રુ છે, એટલે કે આખો જે છે બધાનો સૌથી મોટામાં મોટો શત્રુ આપણો આ રીતે આપણી ઈચ્છાઓ છે. કે જો આપણે ઈચ્છાઓ કેળવીએ, કારણ કે શત્રુ પેલા ગુસ્સો વિશે એનું કારણ આપણે ઈચ્છા જ છે. એટલે કે ઈચ્છા અને ક્રોધ આ રીતે આપણો સૌથી મોટામાં મોટો શત્રુ બનીને બેઠો છે. પછી 38મા શ્લોકમાં આપણે ભગવાન શ્રી કૃષ્ણ કમ્પેરિઝન દ્વારા બી આપણને સમજાવે છે કે જેમાં 3 કમ્પેરિઝન આપી હતી, જે આપણે લેવલ 1માં સરસ રીતે સમજી ગયા હતા, કે જેવી રીતે અગ્નિ ધુમાડાથી, દર્પણ ધૂળથી અથવા ગુણ ગર્ભાશયથી આવૃત રહે છે, તેવી રીતે જીવાત્મા આ કામની વિભિન્ન માત્રામાં આવૃત રહે છે. રજોગુણમાં આવૃત હોય, મોહગ્રસ્ત આવૃત હોય, પ્લસ એનો ફોલ્સ ઈગો એટલે કે અહંકાર હોય, આ બધાથી આવૃત થઈ જાય છે. એટલે કે કેવી રીતે આપણે 3 એક્ઝામ્પલ દ્વારા સમજાવ્યું હતું કે જેમ આપણે આગ, પેલા આપણને ધુમાડો દેખાય, પછી આપણને આગ દેખાય, અને એવી રીતે કોઈ મિરર હોય, એમાં મિરરમાં ધૂળ લાગેલી હોય તો કઈ મિરર કામનું નથી. અને ત્રીજો એક્ઝામ્પલ હતો જેમ ગર્ભાશયની એક આવરણ દ્વારા કવડ હોય છે, એવી રીતે આ માણસોની બુદ્ધિ ને બધું જે હોય છે એ બધા કામની અથવા ઈચ્છાઓથી અને અહંકારથી કન્ટિન્યુઅસલી એના ભાવમાં કવર્ડ હોય છે, અને એ પ્રમાણે અલગ અલગ કાર્યોમાં પ્રવૃત્ત હોય છે, અથવા એ પ્રમાણે અલગ અલગ માત્રામાં એમાં આવૃત રહે છે. પછી 39મા શ્લોકમાં કહે છે કે આ રીતે જ્ઞાનમય જીવાત્માની શુદ્ધ ચેતના કામરૂપી સનાતન શત્રુ દ્વારા ઢંકાઈ જાય છે, અને આ કામ કદાપી સંતુષ્ટ થતો નથી, તથા અગ્નિની જેમ બળતો રહે છે. હવે આ બધાની કારણે આપણે પોતે જ છે ને આપણી ઈ અગ્નિ પ્રગટાવી, આપણે અગ્નિ આપણે પોતે જ પ્રગટાવેલી છે. શેની અગ્નિ? તો કે આપણી ઈચ્છાઓની અગ્નિ, અને ઈચ્છાઓ ના તૃપ્ત થતા આપણા ક્રોધની અગ્નિ. હવે ક્રોધની અગ્નિમાં જ આપણે જેને આપણું આખું જીવન આપણે બાળી નાખીએ છીએ. આપણે કહી શકીએ ને, આપણે મરતા તો હશું, આપણો દેહ તો લાસ્ટમાં છૂટતો હશે, પણ એની પહેલા છે ને આપણે આખી જે પણ શું કહેવાય, આપણે અગ્નિશૈયા ઉપર જયારે બેઠા હોઈએ, આપણે જયારે આપણું શરીરને બાળવામાં આવે, એ તો એક ટાઈપની ફોર્માલિટી જેવું જ રહી જાય છે. પણ આપણે આખું જીવન છે ને આપણે અગ્નિમાં બળતા જ રહીએ છીએ. શેની અગ્નિ? તો કે આપણા ઈચ્છાઓની અને આપણા ક્રોધની અગ્નિ. એ અગ્નિમાં આપણે આખો દિવસ આપણા શરીરને, આપણે મનને, બુદ્ધિને બધાને આપણે બાળતા જ રહીએ છીએ. એટલી સરસ મજાની ભગવાન શ્રી કૃષ્ણ એક્ઝામ્પલ આપે છે કે આ રીતે જ્ઞાનમય જીવાત્માની શુદ્ધ ચેતના કામરૂપી સનાતન શત્રુ, એટલે સનાતન શત્રુ એટલે કે ઈચ્છા અને ક્રોધ દ્વારા ઢંકાઈ જાય છે, અને કામ કદાપી સંતુષ્ટ થતું નથી, ઈચ્છાઓ કદી સંતુષ્ટ થતી નથી, એ તો ચાલી રીતે જ રાખવાની છે, અને એ અગ્નિમાં જ આપણે પોતાને આપણે બાળતા રહીએ છીએ. એટલે કે કહીએ ને કે ભાઈ આપણે મહિના પહેલા જ આપણે પોતાની જાતને બાળતા જ રહીએ છીએ, આપણે એવી રીતે. પછી 40મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ હવે એનું સોલ્યુશન તરીકે બી કહે છે કે ઇન્દ્રિયો, મન તથા બુદ્ધિ એ કામના નિવાસસ્થાનો છે. તેમના દ્વારા આ કામ જીવાત્મા વાસ્તવિક જ્ઞાનને ઢાંકી દે છે અને તેને મોહિત કરે છે. એટલે કે આ ભૌતિક દુનિયામાં જે આપણને બધી ચીજ વસ્તુઓ દેખાય છે, અને જે જળ, અજળ ને બધી જે વસ્તુઓ છે, અથવા તો નિર્જીવ વસ્તુઓ કહી શકીએ, અને સજીવ રીતે આપણે બધા માણસો કહી શકીએ, અને પ્લસ આપણે થોડી ઘણી પ્રકૃતિ કહી શકીએ, એ બધી આપણને આકર્ષિત કરી રાખીએ છીએ, અને એના મોહ માયામાં જ આપણે એમાં લાગેલા રહીએ છીએ. એ બધા આપણા નિવાસ સ્થાનો તરીકે કે છે. આપણા ઈચ્છાનું નિવાસ સ્થાન ક્યાં છે? તો કે આ બધી ચીજોમાં આપણું ઈચ્છાનું નિવાસ સ્થાન છે. એટલે કે ઇન્દ્રિયો અને મન અને બુદ્ધિ એ બધા કામના નિવાસ સ્થાનો છે.
કારણ કે એ બધા તરફ આપણી ઇન્દ્રિયો આકર્ષિત થાય છે. આપણા મનમાં કંઈક ને કંઈક જોયા પછી એવી ઈચ્છા લાગે, કંઈક ને કંઈક માણસને મળ્યા પછી કંઈક લાગણી ઉદ્ભવે કે આ માનવીને હું મળી લઉં, આને મળી લઉં, ઓલી જગ્યાએ, અથવા તો કોઈ જગ્યાનું આપણને કંઈક સાંભળ્યું હોય એટલે ચાલો હું ત્યાં વહી જાઉં, આ જગ્યાએ જોઈ લઉં, આ જગ્યાએ જોઈ લઉં, એવી રીતે. એટલે કે આપણા બધાના અહીં નિવાસ સ્થાન છે અને તેમના દ્વારા કામ જીવાતમાં વાસ્તવિક જ્ઞાનને ઢાંકી દે છે. એટલે આ બધાથી મોહ માયાથી આપણે ઢંકાઈ જઈએ છીએ અને આપણે મોહિત થઈ જઈએ છીએ. પછી ભગવાન શ્રી કૃષ્ણ આપણને 41મા શ્લોકમાં કહે છે કે માટે હે ભરતવંશીમાં શ્રેષ્ઠ અર્જુન, શરૂઆતમાં જ ઇન્દ્રિયનું નિયમન કરીને પોતાના આ મહાન પ્રતિક કામનું દમન કર અને જ્ઞાનના આત્મ સાક્ષાત્કારના વિનાશ કરતાનું વધ કર. એટલે કે સૌ પ્રથમ આપણે શરૂઆતમાં જ, હવે શરૂઆતનો મિનિંગ બે છે આપણે કે શેને આપણે કંટ્રોલમાં કરવાની છે, તો કે આપણી ઈચ્છાઓને, કે આપણે ઇન્દ્રિયનું નિયમન કરે. એટલે ઇન્દ્રિયોમાં આપણે જ્ઞાનેન્દ્રિય, કર્મેન્દ્રિય બધું આવી ગયું. આપણે એને નિયમન કરવાનું એટલે કે આપણે એને સંચાલિત કરવાની, કંટ્રોલ કરવાની અથવા એને ઓર્ગેનાઇઝ કરવાની અને આપણે પોતાના વશમાં કરવાની અને પોતાનું પ્રભુત્વ મેળવવાનું અને એનું દમન કરવાનું છે આપણે. અને પછી શું, આત્મ સાક્ષાત્કારના વિનાશ કરતાનો વધ કરે. એટલે કે ડેફિનેટલી એના જે કાંઈ એના વશમાં આવે છે એ બધાનો આપણે વધ કરવાનો છે અને આત્મ સાક્ષાત્કાર માર્ગ પર આપણે સરસ મજાની રીતે આગળ વધવાનું છે. હવે આમાં શરૂઆતનો મિનિંગ આપણે લઈ લઈએ કે શરૂઆત એટલે કે જ્યારે જ્યારે આપણા મનમાં એવી કોઈ ઈચ્છા ઉદ્ભવે, હવે એની સાથે આપણે જો આપણી લાગણી જ અટેચ ન કરીએ તો પછી આપણને કોઈ મતલબ જ નથી. તો પછી આપણને એમાં કાર્યમાં પ્રવૃત્ત થવાનો જ સવાલ ન આવે. કાર્યમાં પ્રવૃત્ત જ ન થઈએ તો પછી આપણે કંઈક કરીએ જ નહીં અને કંઈક કરીએ નહીં એ પ્રમાણે આપણે શું કે એમાં એટ્રેક્ટ નથી થયા, મોહિત નથી થયા, પછી આપણને ફળ મળવાની કે એની કોઈ પ્રમાણે ઈચ્છા ન રહે. એટલે કે એવી બધી ઈચ્છાઓથી આપણે આકર્ષિત નથી થવાનું, એવી બધી ઈચ્છાઓથી આપણે મોહિત નથી થવાનું, એવી બધી ઈચ્છાઓ તરફ આપણે પોતાની ઇન્દ્રિયોને એમાં ડુબાડવાની નથી અને એ પ્રમાણે આપણે એવી અગ્નિ નથી પ્રગટાવવાની. આપણી ઈચ્છાઓની અને ક્રોધની આપણે અગ્નિ નથી પ્રગટાવવાની. તો પછી આપણને એમાં બળવાનો કોઈ સવાલ જ ન આવે. આ એ રીતે થયું. અને બીજું શરૂઆતનો મિનિંગ છે કે ચાલો હવે જાગ્યા ત્યારથી સવાર, માની લો આટલા વર્ષો વયા ગયા, ઠીક છે, હવે જે થઈ ગયું થઈ ગયું, એને તો આપણે કઈ ચેન્જ નથી કરી શકવાના. પણ માની લો આજે આ જ્ઞાન મળી ગયું તો આજથી જ આપણા માટે સવાર અને આજથી શરૂઆત કરીએ અને આજથી જ એ પ્રમાણે નિયમોનું પાલન કરીએ અને બધાને આપણે નિયમન કરીએ તો ડેફિનેટલી આપણા માટે આજે જ આપણે કહી શકીએ કે ભાઈ આપણા માટે આત્મ સાક્ષાત્કારના રસ્તાઓ આજથી ખુલી ગયા છે. આપણે આ રીતે આપણે શરૂઆતનું મિનિંગ બે રીતે લઈ શકીએ છીએ આપણે. પછી હવે 42મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ અલગ અલગ લેવલ બી આપણને સમજાવે છે કે ભાઈ કેવી રીતે આપણે આને કંટ્રોલ કરી શકીએ. કે કર્મેન્દ્રિયો એટલે કે જળ પદાર્થ જેવું આપણે જોઈએ બધી નિર્જીવ વસ્તુઓ અથવા સજીવ માણસો ને આ બધું આપણે એના કરતા ચડિયાતું છે. એટલે કે કર્મેન્દ્રિયો, આપણી જે કર્મેન્દ્રિયો છે આ જળ પદાર્થ કરતા ચડિયાતી છે. એટલે કે એને આપણે પહેલા કંટ્રોલમાં રાખવાની છે. અને મન ઇન્દ્રિયો કરતા ચડિયાતું છે. એટલે કે આપણે જ્ઞાનેન્દ્રિયો અને કર્મેન્દ્રિયો બંને કરતા ચડિયાતું આપણે મન છે. આ ચીજ આપણે ઓલરેડી લેવલ 1માં બહુ સરસ રીતે સમજી ગયા છે. અને એના કરતા મન ઉપર ચડિયાતું છે આપણી બુદ્ધિ. અને બુદ્ધિ દ્વારા જો આપણે મનને કેળવીએ તો આપણે સરસ રીતે મનને કંટ્રોલમાં રાખી શકીએ છીએ. એટલે કે બુદ્ધિ મનથી પણ વધારે શ્રેષ્ઠ ઉચ્ચતર છે અને તે આત્મા બુદ્ધિથી પણ વધુ શ્રેષ્ઠ છે. અને અલ્ટિમેટલી સુપ્રીમ કોણ છે? તો કે ભાઈ આત્મા જેનો આપણો હૃદયમાં વાસ છે એ અલ્ટિમેટલી સુપ્રીમ છે. એટલે કે અહીંયા એક આપણે સીડી બી આપેલી છે કે સૌ પ્રથમ આપણે શરીર, પછી આપણે ઇન્દ્રિયો, જેમાં જ્ઞાનેન્દ્રિયો, કર્મેન્દ્રિય આવી ગયો, જે આપણે મોહિત થાય છે બધા આકર્ષણો અને મોહથી અને પ્લસ આખા અહંકારથી. અને એના ઉપર આવે છે કે મન, અને મન આપણે આ બધી ઇન્દ્રિયો તરફ બધામાં તરફ આપણે આકર્ષાય છે આપણે. તો હવે જો આપણે મનને કેળવવું હોય એટલે કે મનને કંટ્રોલમાં રાખવું હોય તો આપણે એ પ્રમાણે બુદ્ધિને કેળવવી પડે. અને બુદ્ધિને આપણે કેવી રીતે કેળવી શકીએ? કે જ્યારે આપણે આત્મજ્ઞાન કેળવીએ, આત્મજ્ઞાન મેળવીએ અને આસ્તે આસ્તે આપણે નિષ્કામ કર્મયોગ તરફ આપણે આગળ વધીએ તો આપણને આત્મ સાક્ષાત્કારના આપણા રસ્તાઓને ખુલી જાય. એટલે કે સૌ પ્રથમ આપણે આ રીતે બધું જ્ઞાનને મેળવી રહીએ જે આપણે બધા કરી રહ્યા છીએ અત્યારે. અને એ રીતે આપણે નિષ્કામ કર્મ આપણે એડ કરી દઈએ તો આપણા માટે આત્મ સાક્ષાત્કારના રસ્તાઓ ખુલી જાય. પછી આપણને આ મનની બધામાં આપણે કંટ્રોલ કરવામાં આપણને ઘણું ખરું ઈઝી થઈ જાય આપણે. અને જો મનને કંટ્રોલમાં કરી લીધું હોય તો પછી હવે પછી આપણને ઇન્દ્રિય સુખમાં અને શરીર સુખમાં બધામાં એટલો લાંબો ઇન્ટરેસ્ટ રહેતો નથી. અને જ્યારે એ બધું થઈ જાય ત્યારે પછી આપણે જાણી જઈએ છીએ કે ભાઈ શરીર તો નાશવંત છે, આત્મા આપણે અમર છે. તો પછી આપણને મૃત્યુ કે જન્મનો બી જે આપણને બધો જે ડર જે છે એ બધો આપણા મનમાંથી વયો જાય છે. અને આપણે આરામથી સરસ મજાની જિંદગી જીવીએ છીએ અને આપણે આપણા મોતની આપણે કહીએ ને કે રાહ જોઈને બેઠા હોઈએ છીએ કે ભાઈ ક્યારે આવે અને ક્યારે મારો આત્મ સાક્ષાત્કાર થાય અને ક્યારે હું મારા પ્રભુને મળું અથવા મારા પરમાત્માની સાથે હું મળું. આ રીતે જો આપણી બુદ્ધિને બધું આપણે કેળવી લઈએ તો સરસ મજાનો આપણને જે ભગવાન શ્રી કૃષ્ણ સ્ટાર્ટિંગમાં કીધું કે એ મને પ્રાપ્ત કરે છે તો આપણે પણ એમને સરસ રીતે પ્રાપ્ત કરી શકીએ.
તો અહીં આપણે કમ્પ્લીટ થાય છે. આ એક આપણે અલગ અલગ લેવલ છે જે આપણે ઓલરેડી લઈ લીધું છે. લેવલ 1 માં આપણે કેવી કેવી ટાઈપના લેવલ ઉપર જિંદગી જીવી શકીએ છીએ આપણે. પછી આવે છે 43માં શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે એ રીતે એમ ભાવ અર્જુન, મનુષ્ય પોતાની ભૌતિક ઇન્દ્રિયો, મન તથા બુદ્ધિને પર જાણીને તેના મનને વિવેકયુક્ત આધ્યાત્મિક બુદ્ધિ કૃષ્ણમાં વિકસિત કરીને આધ્યાત્મિક શક્તિ વડે આ સદા અતૃપ્ત કે અસંતોષી કામરૂપી શત્રુને જીતી લેવો જોઈએ. એટલે કે એનું આજે સોલ્યુશન જે છે એ કે આપણે બુદ્ધિને કેળવવાની છે. બુદ્ધિને શેના માટે કેળવવાની છે? તો કે મનને આપણા કંટ્રોલમાં રાખવા માટે. અને જ્યારે આપણે આપણા મનને કંટ્રોલમાં રાખી લેશું ત્યારે પછી આપણા બધા સોલ્યુશન આપણને મળી જશે. આપણને આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણને કહે છે. તો અહીં આપણે ત્રીજો અધ્યાય પૂરો થાય છે. આઈ થિંક ટાઈમમાં પૂરું થઈ ગયું છે. તો જો કોઈ પ્રશ્ન હોય તો હવે આપણે લઈ શકીએ છીએ. હરે કૃષ્ણ સર્વે ભક્તોને. આઈ હોપ કે આપની રીતા માતાજી આપનો હેન્ડ રેઝ છે, પૂછી શકો છો. હરે કૃષ્ણ પ્રભુજી, મને એક ક્વેશ્ચન છે. ધારો કે આપણે આપણા કિડ્સ હોય છે તેના મન બહુ ચંચલ હોય છે, રાઈટ? કે મારે આ કરવું છે, મને આ ખાવું છે, ને ઓલવેઝ બ્રેઇન ચાલ્યા જ કરે કે મારે આવું કરવું, મારે તેવું કરવું. તે આપણે એને એ લોકોને કેવી રીતે સમજાવી શકીએ? કોને માતાજી? સ્ટાર્ટિંગમાં આપણું થોડુંક સમજાણું નથી. ઓકે, એટલે જે કિડ્સ હોય છે, રાઈટ? કિડ્સ, અચ્છા, ઓકે. યા તો કિડ્સના ઓલવેઝ બ્રેઇનમાં એટલે મનમાં એમ થયા કરે કે મારે આજે આ ખાવું છે, મારે આજે આટલે ફરવા જવું છે, મારે આજે એની સાથે વાત કરવી છે, મારે ધારો કે આપણે હોમવર્ક બી કરાવીએ તો મગજમાં કંઈ ને કંઈ ચાલ્યા જ કરતું હોય એટલે કોન્સન્ટ્રેટ નહીં કરી શકે. તો આપણે કિડ્સને કેવી રીતે સમજાવી શકીએ કે ઓકે તારું અત્યારે એને સાઈડ પર મૂક, લાઈક લીસ્ટ નેવર એન્ડ. ઓકે ચાલો આજે મારે ફ્રાઈઝ ખાવી છે, આજે મને પીઝા ખાવા છે, આપણે બધું અપાવીએ પછી કે તો બી સંતોષ ના થાય ને આપણે કહે કે ઓકે તને હજુ લાઈફ તો છે, તું ખાશે, પણ આપણે એ લોકોને કેવી રીતે સમજાવી શકીએ કે ઓકે હવે જરાક શાંત થા કે ના એવું કઈ. હરે કૃષ્ણ પ્રભુજી, એમનો કહેવાનો મતલબ એમ છે કે એમની બચ્ચા લોકો, મનને કેવી રીતે કંટ્રોલ હા, કરી શકીએ ને. નહીં આ બચ્ચા લોકોની ડિમાન્ડ એવી હોય છે અને એમનું માઇન્ડ કન્ટિન્યુઅસ એટલું બધું વર્કિંગમાં રહે છે કે એમને આપણે કંઈ પણ વસ્તુ સમજાવી હોય કે રોકવી હોય તો એમને હેન્ડલ કરવા બહુ મુશ્કેલ થાય છે. કે સમજતા નથી કે હમણાં તમારા માટે આ સારું છે, તમને ફ્યુચરમાં આ બધું મળવાનું છે, તો હમણાં તમે આ કાર્ય કરો કે આ કામ કરો. એમનું માઇન્ડ એટલું બધું વર્કિંગ હોય છે, બહુ વધારે જ પડતું એ યુઝ કરે છે માઇન્ડને, પણ એ ગલત જગ્યા પર યુઝ કરે છે કે રાઈટ, એ લોકોને ખ્યાલ નહીં આવે કે કયું સાચું છે, ક્યાં વધારે યુઝ કરવાનો. લાઈક વધારે અને ભૌતિક આપણે દુનિયામાં હોય છે. હા, ને ભૌતિક દુનિયામાં અત્યારે પેરેન્ટ્સ શું લોકોને હેન્ડલ કરવું થોડું તકલીફ પડે છે. ને અત્યારે શું એ લોકોનો લાઈક એજ્યુકેશન છે, ઓકે તેમાં ધ્યાન આપો કે થોડું. હવે હું પણ એ લોકોને કેમ કે 24 hours આપણે તમે કેટલા આવર્સ ભગવાનનું નામ લીધું, કેટલા એ કર્યું, તો કે 0. તો હવે હું એ લોકોને કેમ કે ઓનલી ખાલી 10 minutes બી આપણે ભગવાનનું શાંતિથી બેસીને નામ લેવો તો બી 24 hours એમ આપણે એ લોકોને કેવી રીતે સમજાવી શકીએ? પ્લીઝ જરા પોતપોતાને મ્યુટ કરી દેજો, બેકગ્રાઉન્ડ અવાજ બહુ આવે છે. ઓકે, ચાલો માતાજી, આપનો પ્રશ્ન પૂરો. હા હા, ઓકે, ધન્યવાદ માતાજી. પ્રશ્ન બહુ સારો છે અને કિડ્સને રિલેટેડ પૂછ્યું તો મને બહુ ગમ્યું આપને. આનો છે ને બહુ માતાજી ઇઝી સોલ્યુશન છે, બહુ ડિફિકલ્ટ નથી. આપણે સૌ પ્રથમ તો છે ને જેમ આપણે આ અધ્યાયમાં જાણ્યું ને એ પ્રમાણે આચરણ. આજે તમે મને કહો કે ભાઈ આપણે પોતે સાત્વિક ફૂડ કેટલું ખાઈએ છીએ. તમે મને 2 થી 3 એક્ઝામ્પલ દ્વારા સમજાવવાની કોશિશ કરીને પ્રશ્ન પૂછ્યા કે એક તો પેલા ખાવાની હેબિટ ઉપર તમે પૂછ્યું, પછી ભણવાનું પૂછ્યું અને ત્રીજું તમે મને આધ્યાત્મિક બારામાં પૂછ્યું. 3 ચીજ તમે મને પૂછી કિડ્સને રિલેટેડ લઈને. તો ત્રણેય ચીજમાં છે ને આપણે એક જ આપણે સોલ્યુશન બેસી શકીએ. સૌ પ્રથમ આપણે છે ને આચરણ. આજે આપણે જોઈએ કે ભાઈ આપણે પોતે સાત્વિક ફૂડ આપણા ઘરમાં કેટલું બને છે.
સૌ પ્રથમ પહેલા પ્રશ્ન આપણે પોતાની જાતને એ પૂછવાનો છે કે આપણે સાત્વિક ફૂડ આપણા ડે ટુ ડે રૂટીન માત્રામાં જે છે આપણે કેટલું કરીએ છીએ. આપ સૌ બધા લેવલ 1 ક્લિયર થઈ ગયા છો એટલે આપણને ખબર હશે આપણે સાત્વિક ફૂડ કોને કહેવાય, રાસિક ફૂડ કોને કહેવાય, તામસિક ફૂડ કોને કહેવાય. તો આપણા જે ડે ટુ જે આપણો ખાવાનો ખોરાક છે એમાં સાત્વિક ફૂડ આપણે કેટલું આપણે બનાવીએ છીએ ઘરમાં. આ એક ચીજ થઈ. હવે આ બધા તમે જે પ્રશ્નો કર્યા એ પ્રશ્નના કાઉન્ટરમાં હું તમને પ્રશ્ન કરીશ, તમારો એમાં ઉત્તર એમાં આવી જશે. બીજી ચીજ, હવે જેમ કે આપણે ભણવાનું તમે મેં કીધું કે ભાઈ ભણતી વખતે આપણે કેટલું આપણે એમાં કન્સન્ટ્રેટ કરી શકીએ છીએ, કેટલું ફોકસ કરી શકીએ છીએ. હજી વાર આના છે. સંદર્ભમાં હું પણ એક તમને પ્રશ્ન પૂછીશ કે આપણે જેમ કે માની લો રસોઈ બનાવીએ છીએ, આપણે એક ચીજ 100% ફોકસ કરીને રસોઈ બનાવીએ છીએ. ઘણી વાર સાથે સાથે આપણો મોબાઈલ ચાલતો હોય છે, ઘણી વાર સાઈડમાં ટીવી બી ચાલતું હોય છે, બધું ચાલતું હોય છે. તો એ રીતે થઈ શકે છે આપણે? તો પછી આપણું જ અનુસરણ છોકરાઓ કરવાના છે. હવે ત્રીજી ચીજ તમે કીધું કે આધ્યાત્મિક, કે આધ્યાત્મિકમાં બી આપણે જેમ કે છોકરો 5 મિનિટ 10 મિનિટ નથી લેતો, તો આપણે એને આપણે થોડી ઘણી એવી રીતે હેબિટ કરીએ કે આપણે માની લો સવારે પોતે આપણે 5 થી 10 મિનિટ પર્ટિક્યુલરલી એના ટાઈમ પ્રમાણે આપણે બેસવાનું કે આ ચાલ બેટા તને જ્યારે ટાઈમ મળશે ને ત્યારે હું તારી સાથે આ માળા કરીશ કે આ પાઠ કરીશ અથવા આપણે આ ગીતાનું આટલા 5 થી 10 શ્લોક વાંચશું કે એ રીતે સમજવાની કોશિશ કરશું. તારા ટાઈમ પ્રમાણે તું મને કે, હું મારા ટાઈમ પ્રમાણે 9 કહું તને. ચલો, તો આ રીતે થઈ ગયું આપણે. એટલે કે 3 ચીજમાં સૌથી પહેલા આપણે છે ને આચરણ કરવાનું છે. આચરણ કરીને આપણે એને છે ને શીખવાડી શકીએ છીએ. હવે બીજી ચીજ પાછી આપણે ફરીથી આપણે ફૂડ ઉપર આવીએ. તો ફૂડ ઉપર આપણે એ ચીજ તમને કન્સન્ટ્રેટ અને ફોકસમાં બી કામમાં આવશે સ્ટડીમાં. આપણે જ્યારે ખાવા બેસીએ છીએ ત્યારે આપણે શું સંપૂર્ણ રીતે આપણે ચૂપચાપ આપણે ખાવાને એન્જોય કરીએ છીએ? ઘણીવાર આપણે એની સાથે મોબાઈલ ચાલતો હોય છે, ટીવી ચાલતું હોય છે, ન્યૂઝપેપર ચાલતું હોય છે, બુક્સ ચાલતી હોય છે અને સાથે સાથે વાતો બી ચાલતી હોય છે. તો આપણે એને કહીએ કે ભાઈ બેટા આપણે ખાવા બેઠા છીએ, આપણે ખાવાનું મહત્વ આપણે સમજી ગયા છીએ. ભગવાન શ્રી કૃષ્ણ આપણને આ જ અધ્યાયમાં આપણને આખી એ સમજાવ્યું હતું કે કેવી રીતે આપણે ખાવાનું બધું મેળવે છે અને વર્ષા થાય છે, પછી અન્ન થાય છે, અન્ન થાય છે, આ રીતે બધું આપણે. એટલે કે ખાવા છે ને એક રીતે કહીએ તો આપણે ભગવાનનું રૂપ છે આપણે, કારણ કે પ્રસાદ રૂપે આપણે સ્વીકારીએ છીએ. તો આપણે સૌથી પહેલા એને નમન કરી, એની પ્રાર્થના કરી, આપણે આપણું આરંભવું જોઈએ ખાવાનું. અને ખાવાનું બને ત્યાં સુધી આપણે ચૂપચાપ ગ્રહણ કરવું જોઈએ અને બને ત્યાં સુધી એમાં સાત્વિક ફૂડ આપણે લેવો જોઈએ. જો ઇવન આપણા માઇન્ડમાં બી આપણે છે ને તામસિક અથવા એવા વિચારો ચાલતા હોય, આંખથી આપણે એવું કંઈક તામસિક જોતા હોઈએ તો છે ને સાત્વિક ફૂડનો બી છે ને કોઈ અસર થતું નથી. તો આ રીતે આપણે કરીએ અને એ જ ચીજને આપણે માની લો જ્યારે ભણવા બેસીએ ત્યારે છોકરાને કહીએ બેટા સરસ મજાની ચોપડી લે, શાંતિથી એક જગ્યાએ સરસ મજાનું બેસ, જેમાં આપણે અષ્ટાંગ યોગને ફોલો કરીએ છીએ એવી રીતે માની લો, જેમાં ભગવાન શ્રી કૃષ્ણ આપણને નિયમ એમ કરીને 8 સ્ટેપ કહે છે. તો 8 ચીજ આપણે એ રીતે આપણે ફોલો કરીએ કે ભાઈ સ્ટડી કરીએ ને ત્યારે આપણે આપણી 5 ઇન્દ્રિયો એમાં લગાડવાની છે. આપણે ભણતી વખતે શું કામ નથી લાગતું છોકરાનું ફોકસ? આજે ઘણી વાર શું છે ભણતી વખતે બી છે ને સાઈડમાં મંચિંગ અથવા લેઝ ચાલતું હોય, આમ કરીને ખાતા હોય, આમ વાંચતા હોય. અરે ભાઈ આ કેવી રીતે ભણવાનું? અથવા તો 5 મિનિટથી એક પેજ વાંચ્યું ને તારે મોબાઈલ શું આવ્યું ચાલ જોઈ લો આમાં જરાક એ રીતે. તો એ રીતે બી ન હોય તો ક્યાંથી કન્સન્ટ્રેટ ફોકસ થાય? અને સેમ ચીજ પછી ભક્તિમાં આપણે છે ને 5 ઇન્દ્રિય છે ને આપણે એમાં લગાડવાની છે. આંખથી આપણે વાંચતા હોય ત્યારે એને જોવાનું છે અને વાંચીએ ત્યારે થોડુંક જોશથી અથવા થોડુંક આપણા મનમાં સંભળાય એ રીતે આપણે સાંભળવાનું કે જેથી કરીને આપણા કાન બિઝી થાય. હાથમાં આપણે ચોપડી લીધેલી હોય અથવા તો માની લો આજે ડિજિટલ છે તો હાથમાં આપણે અહીંયા જેમ કે લેપટોપની હોય એના ઉપર આપણે હોય એટલે ત્વચા આપણે કોન્ટેક્ટ થઈ, જીભથી આપણે થોડું મર્મરિંગ કરીએ અથવા એ પ્રમાણે કરીએ આપણે એ ચોથી ઇન્દ્રિય આપણી એમાં ઇન્વોલ્વ થઈ. અને પછી આપણે 5મી ઇન્દ્રિય તો આપણે નાક તો ઓલરેડી બિઝી હોય જ છે હંમેશા કે ભાઈ આપણે શ્વાસોશ્વાસની પ્રક્રિયામાં. એટલે જ્યારે 5 ઇન્દ્રિય એક જ જગ્યાએ જઈને કન્સન્ટ્રેટ અને ફોકસ કરે, હાથમાં લેઝ ન હોય, મોબાઈલ ન હોય, કોઈ આમાં બીજા રૂમમાંથી કોઈ અવાજ ન આવતો એવું કંઈ ન હોય, ત્યારે જ એને કન્સન્ટ્રેટ ફોકસ થાય ને. તો ખાવામાં બી એ ચીજ એપ્લાય થાય, ભણવામાં બી એ ચીજ એપ્લાય થાય અને ભક્તિમાં બી એ ચીજ એપ્લાય થાય. એટલે કે બંને ચીજ, સૌથી પહેલું આચરણ અને બીજું ચીજ કે ભાઈ આપણે 5 ઇન્દ્રિયોમાં આપણે સંપૂર્ણ રીતે કરી ઇન્વોલ્વ તો જ એને આપણને કન્સન્ટ્રેટ અને ફોકસ થાય. બાકી નહીં તો કોઈ ચીજ નથી થવાની આપણે. ના હરે પ્રભુજી કૃષ્ણ આપણે પ્રભુજી, ધન્યવાદ, બહુ સરસ સમજાવ્યું. પણ આપણા આમાં ગ્રુપમાં બચ્ચા લોકોનું, કિડ્સ લોકોનું પણ ક્લાસીસ ચાલે છે. મેં એમાં પણ મારા કિડ્સ નાના સ્મોલ કિડને એમાં મૂક્યું છે. એનાથી એના સ્વભાવમાં થોડો ઘણો બધો ફરક આવવા માંડ્યો છે. એ પેરેન્ટ્સ સાથે અગર એ એટલું નહીં કરે પણ પાર્થ પ્રભુજી સાથે ઘણું બધું એને મજા આવે છે. એને તો એવી રીતે ક્લાસીસમાં એને મૂકશો તો પણ એ વધારે સરસ હેન્ડલ થશે એનાથી.
ડેફિનેટલી યસ, તો છે જ. હું પણ જ્યારે કિડ્સના ક્લાસ લેતો ત્યારે બહુ મજા આવતી કિડ્સ લોકો સાથે, અને એની સંખ્યા તો જ્યારે હું જોતો લગભગ 70, 80, 90 જેવા પાર્ટિસિપન્ટ બધા રહેતા એમાં ઇંગ્લિશમાં લેતો ત્યારે કિડ્સના ક્લાસ. ને કેમ કે પ્રભુજી શરૂઆતમાં હું kids એમની થી બાજુમાં હમ. હું મારા બચ્ચાની બાજુમાં બેસીને ક્લાસ અટેન્ડ કરાવું છું અને એને જે મજા આવે છે મને એ જોઈને મને વધારે સારું લાગે છે. બહુ ધ્યાનથી અટેન્ડ કરે છે. ઇન્વોલ્વમેન્ટ હોવું જોઈએ. ઇન્વોલ્વમેન્ટ ન કરો ને હા. તો સુધી ન થાય કોઈ ચીજ. લીના માતાજી, આપનો હેન્ડ રેઝ છે, પ્રશ્ન પૂછી શકો છો. હાજી, હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ માતાજી. મને નિર્વિશેષવાદીઓ એટલે શું એ નહીં સમજ પડી. પહેલા અધ્યાયમાં નિર્વિશેષવાદીઓ આવે છે તે. એટલે એ જે લોકો છે ને આપણે નિરાકાર અથવા નિર્ગુણ રૂપમાં જે લોકો અથવા ને માયાવાદી આપણે કહીએ છીએ ને એ આવી ગયા. એ બધા નિર્વિશેષ રૂપમાં આપણે કહી શકીએ, આપણે પૂજે છીએ. એટલે જેમને ઇન્દ્રિયો પર પોતાનો કંટ્રોલ નથી એમ કહેવાય? ના, એ લોકો તો એમ માને છે કે ભગવાનને જ ઇન્દ્રિય નથી, એવી રીતે માને છે. અચ્છા, ઓકે. એટલે કે એ લોકો એક ટાઈપનું ભગવાનને છે ને લાઇટ, એનર્જી અથવા પ્રકાશના રૂપમાં ચિંતન કરે છે અથવા એનું મનન કરે છે, બસ. એ ભગવાનના સાક્ષાત રૂપમાં, દ્વિભાજી રૂપમાં, દેહ અવતારની લોકો માનતા જ નથી. એટલે વિગ્રહને પણ નથી માનતા. વિગ્રહને પણ નથી માનતા. અચ્છા, ઓકે. હા, અને એ બીજો લોકો એવા પ્રશ્ન હતો હોય છે. પ્રભુજી કે હા, હરે સોરી કૃષ્ણ. પૂર્ણિમાબેન, બોલો. હા, એકચ્યુઅલી એવા હોય છે ઘણા લોકો, કારણ કે મારા કઝિન લોકો જ એવા છે જેમના ઘરમાં મંદિર જ નથી અને અચ્છા. એ ખાલી દીવો જલાવે છે, કિચન પર પ્રગટાવે છે અને ત્યાં ખાલી દીવાને પ્રે કરે છે, બસ. એટલે એમના ઘરમાં મંદિર જ નથી અને પૂજા પાઠ કેવું ક્યાંય એ રાખતા નથી. એટલે દીવો હોય પણ છે શું કામ અને પ્રગટાવે છે? કારણ કે એ લોકો એને બ્રહ્મ જ્યોતિ ગણે છે, એટલે કે જ્યોતિ રૂપને બ્રહ્મજ્યોતિ પ્રતીક રૂપે એ લોકો એને અને દીવો. હું રહું છું મુંબઈમાં, ત્યાં બ્રહ્મકુમારી જે ચાલે છે આ સંસ્થા, એમાં પણ મને કનેક્ટેડ છે મારી ફ્રેન્ડ. એ પણ એમ જ કહે છે કે જ્યોતિ, બ્રહ્મ જ્યોતિ ને ધ્યાન ધરવાનું હોય છે. એટલે એ લોકો બ્રહ્મ જ્યોતિ વાળા પણ ખાલી બ્રહ્મકુમારી વાળા પણ ખાલી જ્યોતિને જ ધ્યાનમાં ધરીને મેડિટેશન કરીને ભક્તિ કરે છે. અચ્છા. અને પ્રભુજી બીજો પ્રશ્ન હતો કે નિષ્કામ કર્મ આપણે કરીએ તો એમાં સતોગુણ આવે ને? નિષ્કામ કર્મમાં આપણે મેક્સિમમ આપણે સતોગુણ આવી શકીએ. ઓકે. એમાં રજોગુણનો સકામમાં રજ થોડું હતું. એમાં અને જેમ કે સકામ તમને એક એક્ઝામ્પલ આપું, આમાં છે ને નિષ્કામ કર્મ બી રજોગુણ આવી શકે. કેવી રીતે આવી શકે? જેમ કે ભગવાન શ્રી કૃષ્ણ આપણને શું કીધું? એમાં સિદ્ધિ પ્રાપ્ત કરે છે, એટલે કે નેમ, ફેમ, સ્ટેટસ આવી જાય છે. હવે જે માણસ નિષ્કામ કર્મ કરતો હોય અને એક આ લેવલ સુધી પહોંચી જાય, જેમાં એને નામના મળી જાય, કીર્તિ મળી જાય, પ્રસિદ્ધિ મળી જાય અને સારો એવો હોદ્દો બી મળી જાય, ત્યારે પછી છે ને એમાં રજોગુણ આસ્તે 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 છે ને, કારણ કે એ પણ માયાના પ્રમાણમાં છે જ. હજી ભગવાન શ્રી કૃષ્ણ એ પણ ચીજ આ અધ્યાયમાં જ ક્લિયર કરી છે. હજી સુધી માયાને ઓળંગી નથી, એટલે કે માયા પછી આસ્તે આસ્તે એનો પ્લે રોલ કરવા માંડે. અને એમાં જો એ માણસ લપસી ગયો, અને જેમ અમે એક્ઝામ્પલ બી આપ્યું કે ત્યારે એ માણસ જેમ કે પોલિટિક્સમાં એન્ટર થાય કે આ રીતે કે બીજી રીતેમાં એમનું થાય, તો ત્યારે કહી શકીએ આપણે રજોગુણ એમાં સાત્વિક ગુણમાં મળી ગયો. પણ જો એનાથી પણ એ આપણે વિચલિત ન થાય અને પોતાના માર્ગ ઉપર જ ચાલે, ઇન્દ્રિયોને કાબુમાં રાખી લઈએ, તો આપણે કહી શકીએ કે મેક્સિમમ એની સતોગુણમાં જ એ લોકો કર્મ કરતા હોય છે. અચ્છા. એટલે સકામમાં રજોગુણ છે અને વિકર્મમાં તમોગુણ છે, બરાબર? વિકર્મમાં તમોગુણ છે, બરાબર એકદમ. એટલે કે અકર્મમાં આપણે સતોગુણ કહી શકીએ, એટલે કે આધ્યાત્મિક કર્મમાં સતોગુણ આપણે, વિકર્મમાં તમોગુણ, એટલે કે જે રીતે કર્મ આપણે બાહ્ય કર્મ જે છે એ કરવાનો જોઈએ, અને જે સકામ કર્મ છે એટલે કર્મફળની ઈચ્છા રાખીને કરીએ આપણે, તો એ આપણે રજોગુણ છે. હરે કૃષ્ણ પ્રભુજી, થેન્ક યુ. હરે સરસ કૃષ્ણ. આપનું. ચાલો, બીજા કોઈ ક્વેશ્ચન હોય તો ફરીથી આપણે નેક્સ્ટ સેટરડે મળશું. ચોથો અધ્યાય જે જ્ઞાન યોગ છે આપણે લેશું. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુ. હરે હરે કૃષ્ણ. કૃષ્ણ. કૃષ્ણ પ્રભુજી, જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ. હરે કૃષ્ણ. જય શ્રી